somehow મને આ સ્ક્રીન ફાઇન નથી થતું મારા આની અંદર. જસ્ટ 1 સેકન્ડ, હું હેલ્પ લઈને આવું. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. થેન્ક યુ પ્રભુજી, થેન્ક યુ. સરસ ટ્યુન તમે ગાઈ. વેરી નાઇસ. થેન્ક યુ પ્રભુજી. અને સોરી તમને બધાને વેઇટ કરવું પડ્યું મારી માટે. આ થોડું મારી માટે ટેકનિકલ થઈ જાય છે. સો લેટ્સ સ્ટાર્ટ. મંગલાચરણ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुर्वैष्णवास्य श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णदेवं श्री राधा कृष्ण पादान सगणा ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्ति कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा कृष्ण कृष्ण Krishna Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna Mataji. Two more time. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Hare Krishna, Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna Mataji. हरे कृष्ण माता जी. हरे कृष्ण माता जी. हरे कृष्ण माता जी. Thank you Krishna, for coming. Hare Krishna. Thank you so much for coming. બધા આવવા માટે ખૂબ ખૂબ આભાર. તો આપણે હવે અહીંયા જોઈશું કે કૃષ્ણ કેવી રીતે અસીમ છે, એટલે એનું કોઈ લિમિટેશન નથી, મર્યાદા નથી એનામાં. બધી જગ્યાએ વ્યાપ્ત છે કાનો, અને સર્વવ્યાપી સમૃદ્ધિઓમાં સૌથી અગ્રણી છે, સૌથી આગળનો છે, લાઈક સર્વોત્તમ. અને બધી સમૃદ્ધિઓના જે નામ આપે છે એ એવું સમજાવે છે કે સમૃદ્ધિઓમાં એમનો મહિમાનો એક ખાલી શ્વાંશ, એક ભાગ જ સૂચવે છે, કે આપણે આગળ વાંચીશું કે શું થશે. તો એ એક કાનાનું ઐશ્વર્ય એટલું જ સીમિત નથી, અપાર છે.
પણ અહીંયા એક મહિમાનો એક જ ભાગ દેખાડવામાં આવ્યો છે. અને કાનો કારણ કે એ તો સર્વવ્યાપક છે અને એની કુલ શક્તિના અંશ માત્રથી આખા બ્રહ્માંડને ટકાવી રાખતો હોય છે. તો અહીંયા તો થોડુંક જ આપણને વર્ણન કરવામાં આવ્યું છે. અર્જુનજી આપણી માટે આ પૂછી રહ્યા છે, એટલે કાનો આપણને દેખાડી રહ્યો છે કે આપણે એને ક્યાં ક્યાં દર્શન કરી શકીએ, ક્યાં ક્યાં આપણે એનો અનુભવ કરી શકીએ. સો શ્લોક 19 માં જ્યારે ભગવાન બોલે છે કે હું તને મારા મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન હવે સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. તો અહીંયા જ ભગવાને કહી દીધું કે એમનું ઐશ્વર્ય કેવું છે, અપાર છે. એટલે એમાંથી એ મુખ્ય પ્રાધાન્યતઃ એટલે મુખ્ય જ ઐશ્વર્ય દેખાડશે. અને એમના ઐશ્વર્ય એટલા બધા છે, અનંત છે, એમના રૂપો અનંત છે. જયારે અર્જુનજીએ જોયેલું, હવે આગળ આવશે કે અર્જુનજીએ જયારે બધું જોયેલું, આ બધું તો બધે પ્રસરી ગયેલું, આ બધું આ પિક્ચરમાં દેખાય છે આપણને. તો એ એટલા બધા ઐશ્વર્યને એકી સામટા એક જ જગ્યાએ લાવીને બધા દેખાડી દીધેલા ભગવાને. તો શું એટલું જ છે? નો, એનાથી મોર છે. અને અનંત શેષ પણ કેટલું બધું ગાય છે, કેટલા હજારો વર્ષોથી. તો એ નિત્ય નવીન જ રહે છે, દર વખતે એ વધતું જ જાય છે એમના ગુણો, એમાં અંત આવતો નથી એમની મહિમાનો. તો જેટલું જાણીએ એટલું કાનાનો આખો એવો મોટો સાગર છે કાનો, કે જેટલું જાણીએ એટલું ઓછું છે. તો એને આપણી બુદ્ધિથી સમજી શકાતું નથી. એ એનામાં ભૌતિક, કેમ કે આપણી બુદ્ધિ કેવી કહેવાય? આ ભૌતિક બુદ્ધિ કહેવાય. તો એને કાનાને સમજવું હોય તો આપણી બુદ્ધિથી સમજી ના શકાય. કેમ કે આપણી ઇન્દ્રિયો છે એ મર્યાદિત ઇન્દ્રિયો હોય છે, અને આ બધું દિવ્ય કહેવાય. એટલે આ કાનાને, એટલે કાનો કહે છે કે હું મુખ્ય તમને મારા વૈભવનું વર્ણન કરીશ, બધું નહીં કરી દઉં. તો આવી રીતે ભક્તો આ બધા આની ચર્ચા કરતા હોય છે, આ ઐશ્વર્યોની. જે શુદ્ધ ભક્તો હોય છે એને સાંભળતા હોય છે, એની ચર્ચા કરતા હોય છે. કેમ કરતા હોય છે? કેમ કે એમને અમૃત જેવું ફીલ થતું હોય છે. એનો આસ્વાદન જયારે મળે છે ત્યારે અમૃત જેવો અનુભવ થતો હોય છે. અને એટલે એને શ્રવણ અને ચર્ચામાં એને બહુ આનંદ અનુભવતા હોય છે. એટલે ભક્તો આ બધી જે વિભૂતિ છે, વિભૂતયા શબ્દ વાપર્યો છે પહેલી લાઈનમાં. તો જે પ્રભુ વિભૂતિ છે એ અમરકોશમાં જણાવ્યું છે કે આ વિભૂતિ એ કેવી છે કે અસાધારણ ઐશ્વર્યો છે. સાધારણ ઐશ્વર્યો નથી. આપણે રેગ્યુલર લોકોમાં થોડાક નાના કોઈ યશસ્વી હોય, પણ એટલો બધો યશસ્વી ના હોય કાના જેટલો, એનો સમોવડીઓ કે એનાથી ઉપર પણ ના થઈ શકે. આ ઐશ્વર્ય એકદમ અસાધારણ છે, રેગ્યુલર આપણને જોવા જ ના મળે. એટલે આપણે આ બધા વાક્યો ઉપરથી આપણે અનુમાન લગાવી શકીએ કે શું હોય. યુઝ્યુઅલી કુવામાંના દેડકાને આઈડિયા ના હોય કે સમુદ્ર શું છે. તો એવી રીતે આપણે એ ફીલ ના કરી શકાય. પણ શુદ્ધ ભક્ત જો બની જઈએ ક્યારેય, પાથ ઉપર છીએ તો ક્યારેક તો બનીશું કોઈ જન્મમાં, તો આપણને ક્યારેક ખબર એ પડશે. પણ અત્યારે અર્જુનજી આપણને દેખાડી રહ્યા છે, અર્જુનજી દ્વારા આપણે એનું વર્ણન સાંભળીએ છીએ. હવે કાનો એનું વર્ણન કરવાનો છે, તો એ આપણે ઓપોર્ચ્યુનિટી, એનું તક એ તરત લઈ લેવી જોઈએ, સમજવા માટે કોશિશ કરવી જોઈએ, દરરોજ એનું શ્રવણ કરવું જોઈએ, એની ચર્ચા કરવી જોઈએ, અને વધારે એના પ્રભુપાદે જે પરપટમાં સમજાયું છે એને વાંચી અને વાગોળી અને ટ્રાય કરવો જોઈએ. મહારાજોના પ્રવચનો સાંભળી અને કાનાને સમજવાનો ટ્રાય કરવો જોઈએ. પણ એ બધું કેવી રીતે થાય? ગુરુ શિષ્ય પરંપરાથી થાય. આપણી જાતે આપણું મન લગાડીને ક્યારેય આ ભગવત જ્ઞાન ના સમજી શકીએ, કેમ કે આપણી ઇન્દ્રિયો જ અપૂર્ણ છે. આપણે બધું ભૌતિક છે અને આ દિવ્ય છે. કાનો 3 ગુણોથી પર છે, એકદમ દિવ્ય, ટ્રાન્સેન્ડેન્ટલ છે. સો વિભૂતિ એટલે ઐશ્વર્યો કે જેના દ્વારા આખું સમગ્ર જગત નિયંત્રિત થાય છે. તો જે નિર્વિશેષવાદીઓ હોય છે આ બધી વિભૂતિઓને સમજી શકતા નથી, કે ભગવાનની જે દૈવી શક્તિ હોય એના પ્રાગટ્યને પણ એ લોકો સમજી નથી શકતા.
તો આ જે ભૌતિક જગત અને વૈકુંઠ જગત છે એ બંનેમાં વિભૂતિઓ એટલે કે આ જે ભગવાનની શક્તિઓ છે એનું પ્રકટીકરણ હોય, દરેક વસ્તુમાં એનું પ્રકટીકરણ રહેલું હોય છે, એટલે બધે પ્રસરેલી હોય છે. આપણે ક્યાંય પણ જોઈએ તો આપણને આ દ્રષ્ટિ પ્રાપ્ત થાય તો આપણે બધે ભગવાનના દર્શન કરી શકીએ. તો પ્રભુપાદ ઓલવેઝ કહેતા હતા કે કોઈ પૂછે કે હું કેવી રીતે ભગવાનના દર્શન કરું, તો પ્રભુપાદ કે તું જયારે પાણી પીવું તો પાણીમાંનો સ્વાદ કાનો છે, એવી રીતે બધી વસ્તુએ તું એને ફીલ કરી શકું કાનાને. તો આપણે એ દ્રષ્ટિ કેળવવી પડે, પણ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા જ આ જ્ઞાન આપણામાં ઉતરી શકે છે, નહીતર આપણે ખાલી વાંચતા સાંભળતા જ રહી જઈ શકીએ છીએ, કેમ કે કાનાની કૃપા એમના દ્વારા આપણામાં વહે છે. સો સામાન્ય માણસ આ બધું અનુભવ કરી, પ્રત્યક્ષ અનુભવ કરી શકતો નથી, એટલા માટે ભગવાન એમના રૂપોનું વર્ણન કરી રહ્યા છે. તો લેટ્સ ગો. સો હવે આ જે ભગવાન આગળ કહે છે કે હે અર્જુન, હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું અને હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય અને અંત છું. તો અહીંયા જે મેઇન શબ્દ કીધો છે અહમ આત્મા અને ગુડાકેશ. તો પહેલા ગુડાકેશ સમજીએ. જે ગુડાકેશ હોય છે તો તમને લોકોને આઈડિયા હશે કે ગુડાકેશ કોને કહેવાય? કોઈ કહેશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જેને નિદ્રા પર નિદ્રા પર જેણે વિજય મેળવ્યો છે. લક્ષ્મણજી પણ છે. વેરી નાઇસ. લક્ષ્મણજી પણ છે. ઓકે, તો જેને નિંદ્રા પર વિજય મેળવ્યો છે એને ગુડાકેશ કહેવાય. ગુડાકેશ, ગુડ અને કેશ એને બાંધી કંટ્રોલ કરેલો છે. આનો બીજો અર્થ શું થાય છે કે અજ્ઞાન રૂપી અંધકારથી જે પર છે તે. બરોબર? તો અજ્ઞાન જેનામાં હોય એનાથી પર હોય તે. તો જે પર હોય એ જ આ જ્ઞાનને સમજી શકે છે, બીજા લોકો સમજી શકે નહીં. એટલે અર્જુનજીને કેમ આ જ્ઞાન આપવામાં આવેલું? કેમ કે અર્જુનજી આપણા જેવા નતા, એ ગુડાકેશ હતા, એ અજ્ઞાનથી પર હતા. જ્ઞાન તો જે આપણે લોકો છે એ અજ્ઞાનમાં સૂતેલા લોકો છે. તો ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે જીવ જાગો, જીવ જાગો. તો કેમ એવું કહે છે? આપણે તો જાગીએ છીએ, તો આપણે અજ્ઞાનમાં છે, હજી આપણે એની ચાદર ઓઢીને ઊંઘી ગયા છે, રાઈટ? આપણને ખબર નથી કે કોણ ભગવાન છે, આપણે કોણ છીએ, એ કશાનું જ્ઞાન નથી. આપણે કાના જોડે શું સંબંધ છે કશાનું નોલેજ નથી. તો આપણે અજ્ઞાન આપણામાં છે, તો આપણે આ બધું અન્ડરસ્ટેન્ડ ના કરી શકીએ. તો પણ અર્જુનજી આ બધાથી પર છે, એટલા માટે એમને ભગવાન આ જ્ઞાન આપવા માટે સંમત થાય છે. બીજો મેઇન શબ્દ છે અહમ આત્મા. એટલે શું? અહમ એટલે હું, આત્મા છું. કાનો છે એ બધાની આત્મા છે. પિક્ચરમાં દેખાડ્યું છે બધી જગ્યાએ કાનો પરમાત્મા રૂપે રહેલો છે. આ પરમાત્મા કોણ છે? પિક્ચર કોનું છે? કોઈ કહેશે? વિષ્ણુ ભગવાન. ઓકે, કયા વિષ્ણુ છે? ક્ષીરોદક્ષાય વિષ્ણુ. પરફેક્ટ. તો જ્યારે આપણે પેલો ગોલક ચાર્ટ જોયો તો એની અંદર આ જે મહાવિષ્ણુ છે એમને કારણોદક્ષાય વિષ્ણુ કહેવાય છે, અને એમનામાંથી વિસ્તાર થયો ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ. તો પરમાત્મા રૂપે શિરોદક્ષાય વિષ્ણુ બધામાં સ્થિત થાય છે. તો એ બધાના હૃદયમાં પરમાત્મા રૂપે રહે છે, એ દેખાડ્યું છે. તો ભગવાન કહે છે હું અહમ આત્મા, એ બધાના આત્મા છે. તો જેવી રીતે કાનો તો સર્જન પહેલા મૂળ વિસ્તાર રૂપે હતો જ, એનાથી, એટલે એ આદિ છે, એનાથી ઓલ્ડ બીજો કોઈ નથી. એટલે સૌથી પુરાણો આદિ પુરુષમ. બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં કહે છે ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. હું એ આદિ પુરુષને ભજન કરું છું જે ગોવિંદ છે, બીજો કોઈ નથી. કોઈનું નામ નથી દીધું. ઓકે, તમારા કોઈ દેવી દેવતા કોઈનું નામ નથી દીધું, ગોવિંદ. તો ગોવિંદને હું ભજું છું, એ આદિ પુરુષ છે, એનાથી પુરાણો કોઈ નથી. છતાં એ કેવો દેખાય છે? એ નવ યૌવન દેખાય છે, ઓલવેઝ 16 year old દેખાય છે. અને કોઈ દિવસ લાઈક વ્હાઈટ હેર વાળું, વ્હાઈટ દાઢી વાળું આપણે કાનાનું પિક્ચર જોયું નથી કે એનો એકદમ આટલું બધું ગોવર્ધન પર્વત ઉચકતો હોય તો એકદમ બોડી બિલ્ડર વાળું. પ્રભુજી એક પ્રભુપાદના ડિસાઇપલ છે, એમના શિષ્ય,
તો એમણે એકદમ બોડી બિલ્ડ વાળા કાનાનું ગોવર્ધન પર્વત ઉચકતું પિક્ચર બનાવ્યું. પ્રભુપાદ કે ના, એ તો 16 year old છે ને એકદમ યંગ અને એકદમ સોફ્ટ છે, કાનો કોમળ છે. તો એ પછી એમણે એની માટે કઈ એને બોડી બિલ્ડિંગ કરવાની જરૂર નથી પડતી હોતી, પેલા 6 પેક કે એવું કઈ બનાવવાની જરૂર નથી પડતી એને. એ ભગવાન એને જ કહેવાય ને, તો એ કોઈ પણ નાનો હોય મોટો હોય તો પણ એ બધું કરી શકે. એને એ ભગવાન છે. તો એમણે પછી કોમળ એનું સ્વરૂપ બનાવ્યું કાનાનું. તો કાનો કહે છે કે એ બધા સર્જનના મૂળ વિસ્તાર રૂપે છે, એટલે આદિ છે. એનીથી પહેલા કોઈ નતું, એ સૌનો આદિ છે. યુઝ્યુઅલી તો એટલો ઓલ્ડ હોય તો કેટલો બધો ઘરડો થઈ ગયો હોય, પણ એનું શરીર આપણા જેવું નથી, એનામાં પરિવર્તન એવા આવતા નથી આપણા ભૌતિક શરીર જેવા. તો બધું કાનાથી શરૂઆત થાય છે. અને પછી શું કરે છે કાનો? તો આપણને એવું લાગે કે જે લાસ્ટ ટાઈમ અમે ભક્તિ શાસ્ત્રી કરતા હતા ત્યારે મહત્તત્વનું વાત થયેલી ભગવદ્ ગીતામાં. તો મહત્તત્વમાં એ પ્રવેશ કરે છે કાનો. અને પછી એમાંથી શું થાય છે? એમાંથી ભૌતિક વિશ્વનું આખી સૃષ્ટિ સર્જાય છે જ્યારે કાનો એની અંદર પ્રવેશ કરે છે. હવે આ બધું કાનો પોતે જઈને બધું કરતો નથી. જેમ કે કોઈ પ્રેસિડેન્ટ હોય, એ બધી જગ્યાએ કઈ જાય નહીં, એના માણસો બધે ગયા હોય. એવી રીતે કાનાની શક્તિઓ બધે કામ કરતી હોય છે. એને જ આ વિસ્તારો કહે છે કે એને ખુદે જવું નથી પડતું હતું, એ તો ઓલવેઝ ગોલોક વૃંદાવનમાં હોય છે. જયારે અહીંયા હતો તો પણ એને કોઈ ક્યારેય ભૂલોક વૃંદાવન છોડ્યું જ નતું. એવું લાગે કે દ્વારકા ગયો, પણ એ મથુરા ગયો, પણ એ ક્યારેય વૃંદાવન છોડીને બહાર જતો જ નથી કાનો. તો એટલા માટે એના કેમ કે બોસ હોય એ ઓલવેઝ બોસગીરી જ કરે. એનું કામ શું? તો ગોવાળિયા સાથે ઓલવેઝ ગાયો ચરાવવાનું, ગોવાળિયા સાથે રહેવાનું, એની જોડે બધી રમતો રમવાની, પછી બધી લીલાઓ કરવાની, યશોદા માતા ને બધું. તો એ બધામાં એ હંમેશા મશગુલ રહેતો હોય છે. અને આ બધા આપણા બધામાં ભૌતિક જગત જોડે એવી કઈ લેવા દેવા બહુ એને ખુદે આવવાની જરૂર પડતી નથી. તો એવી રીતે કાનો એની જે ગર્ભોદક્ષાયી વિષ્ણુ રૂપે દરેક બ્રહ્માંડની અંદર જાય છે. તો જયારે મહાવિષ્ણુ હોય છે, મહાવિષ્ણુ એટલે કાણોદક્ષાયી વિષ્ણુ, પછી ગર્ભોદક્ષ, એમાંથી 2 એક્સપેન્શન થાય, 2 વિસ્તાર થાય, ગર્ભોદક્ષાયી વિષ્ણુ અને શિરોદક્ષાયી વિષ્ણુ. જે ગર્ભોદક્ષાયી વિષ્ણુ હોય છે દરેક બ્રહ્માંડમાં જાય છે, અને ત્યારે બધા બ્રહ્માંડોમાં પ્રવેશે છે, અને ત્યારે દ્રશ્ય જગતનો વિકાસ થાય છે. તો પ્રભુપાદ ઉદાહરણ આપે છે કે જેવી રીતે શરીર હોય, આપણું શરીર છે, એમાં આત્મા પ્રવેશે છે, પરમાત્મા પ્રવેશે છે, ત્યારે શરીરનો વિકાસ થાય છે. એવી રીતે નહીતર એ આત્મા નીકળી જાય તો એ શરીરમાંથી એનો વિકાસ થવાનો બંધ થઈ જાય, એ મૃતદેહ જાહેર કરવામાં આવે. તો એવી જ રીતે કાનો દ્રશ્ય જગતમાં પ્રવેશ ના કરે ને તો એનો વિકાસ થતો નથી. એટલે કાનાથી જ બધું અસ્તિત્વમાં આવેલું છે. તો મહાવિષ્ણુનો બીજો વિસ્તાર છે શિરોદક્ષાય વિષ્ણુ. આપણે અહીંયા પિક્ચર જોઈએ છીએ શિરોદક્ષાય વિષ્ણુ છે, કે પરમાત્મા રૂપે દરેક જીવના હૃદયમાં આત્માની જોડે બાજુમાં રહેલા છે. તો અને એ પ્રવેશ કરે છે ત્યારે જીવ બધું કામ કરી શકે છે, રાઈટ? એનામાં ચેતના આવે છે. તો આવી રીતે કાનો અહમ આત્મા છે. અને બ્રહ્માજી પણ કહી રહ્યા છે કે યકારણાવ જલે ભજતી સ્મ યોગ નિંદ્રામ. બ્રહ્મ સંહિતામાં કહે છે કે કાનો છે એ બધા કારણોનો કારણ છે, સર્વ કારણ. અને આ જે કાનો છે મહાવિષ્ણુ છે, એ કારણ સમુદ્રની ઉપર શયન કરે છે. આમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બ્રહ્માંડના આદિ છે, અને બ્રહ્માંડના પ્રતિકરણોના પાલક છે, અને સર્વશક્તિના અંત પણ છે. બધી શક્તિઓનો એન્ડ પણ કરી શકે છે. આમ કાનો આદિ છે, મધ્ય છે અને અંત છે. બરોબર? તો હવે ભગવાન કહે છે કે હું આદિત્યોમાં વિષ્ણુ છું. આદિત્યો છે એ 12 આદિત્યો છે, અને એમાં કૃષ્ણ એ મુખ્ય છે. પછી જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું,
એટલે સૂર્યદેવ છે એ આકાશમાં હોય છે, એ જેટલા ઝળહળતા પદાર્થો આપણે દેખીએ, તારાઓ ને બધું જ, તો એમાં સૂર્ય એ સૌથી તેજસ્વી છે. એ સૂર્યનું જે તેજ આવે છે કાનાના અંગૂઠાના નખમાંથી થોડુંક અંશ નીકળે છે, એમાંથી એ તેજ સૂર્યમાં આવતું હોય છે. તો એ જે તેજસ્વી છે એ તેજસ્વીઓમાં સર્વજ્યોતિઓમાં એક સૂર્ય છે. અને એ સૂર્યનું જે પરાવર્તન થાય છે તારાઓમાં થાય છે અને ચંદ્રમાં થાય છે. એટલે એ ચંદ્ર અને તારાઓ જે પ્રકાશી રહ્યા છે, આપણે એમને દેખતા હોય છે કે થોડા પ્રકાશિત હોય છે, તો એ સૂર્યના તેજના કારણે જ હોય છે. તો પ્રભુપાદ સમજાવે છે કે જે ચંદ્ર આગળ ભગવાન કહે છે કે નક્ષત્રાણામ અહમ શશી, કે જે ચંદ્રમા છે એ હું છું કાનો કહે છે. તો એ ચંદ્રમા પણ તારો જ છે. એ અત્યારે એવું કહે છે, અત્યારના વૈજ્ઞાનિકો એવું કહે છે કે બધા બહુ સૂરજ છે, પણ બધા બહુ સૂરજ હોતા નથી, એક જ સૂરજ હોય છે આકાશમાં અને બીજા બધા તારા કહે છે. એટલે ચંદ્ર પણ એક તારો જ છે. એટલે વૈદિક શાસ્ત્રો એ જે અત્યારના વૈજ્ઞાનિકો આજે કહે છે એને સમર્થન કરતા નથી હોતા, એનો સ્વીકાર કરતા નથી. અને મરીચી ઋષિ છે, તો એ બધા મરુતાસ્મી, તો જે 50 આકાશમાં 50 પ્રકારના મરુતોમાં મરુચી કાનો છે. અને 50 પ્રકારના આકાશમાં વાયુઓ હોય છે, એના અધિષ્ઠાતા દેવ પણ મરીચી છે. તો એ મરીચી છે એ કાનાનું પ્રતિનિધિત્વ કરે છે. તો અને અહીંયા સૂર્યદેવનું પિક્ચર છે, પછી ચંદ્રમાનું પિક્ચર છે, અને મરીચીનું પિક્ચર છે, ભગવાનનું પિક્ચર છે. તો વેદોમાં હું સામવેદ છું, ભગવાન કહે છે આગળ કે સામવેદ જે છે એ વેદોમાં એ ભગવાન છે. તો જે સામવેદ શું છે, તો સામવેદમાં છે ને બધા જ સામવેદની અંદર બધા જે દેવતાઓ એ જે ગીતો ગાયેલા છે, એ ગીતોનું આખા એનાથી સભર છે. બધા દેવતાઓ જે ગીતો ગાય છે એનાથી એ સામવેદ સભર છે. અને સ્વર્ગના રાજા ઇન્દ્ર પણ કાનો જ છે. તો આપણે કે સ્વર્ગના રાજાને જાણીએ છીએ ઇન્દ્રને, અને એમણે ભગવાન જોડે ગોવર્ધન વાળી જે લીલા છે એમાં પાર્ટિસિપેટ કરેલું, કે એમનો ગર્વ પણ કાનાએ ગોવર્ધન ઉચકીને ઉતારેલો હતો. તો એવી રીતે પ્રભુપાદ અહીંયા ભૂતાનાસ્મી ચેતના એ સમજાવે છે શબ્દ, કે સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ ચેતના હું છું. તો ચેતના કોને કહેવાય, કે જ્યારે જીવ શરીરમાં આવે છે તો શરીર તો ઓલરેડી મૃત જડ છે, એટલે ઓલરેડી મૃતને સારા વર્ડમાં શું કહેવાય, કે મરેલું જ છે શરીર. અને મરેલું છે એ કોઈ દિવસ હલન ચલન કરી શકતું નથી, એનો એ સ્વભાવ જ નથી. એ તો આ ભૌતિક તત્વોનું બનેલું છે, એટલે એમાં કોઈ ચેતના હોતી નથી. પણ જે આત્મા હોય છે, જ્યારે જીવ એ જડ શરીરમાં જાય છે, ભૌતિક શરીરમાં, ત્યારે હલન ચલન કરે છે. તો શું શરીરમાં એ ચેતના નથી હોતી, પણ જીવનામાં એ ચેતન છે, જીવ ચેતન છે, એટલે એ ચેતના શરીરમાં લઈને જાય છે, એટલે શરીર હલે છે. જયારે બહાર નીકળી જાય છે તો શરીર પાછું એનું એ મરેલું. તો શરીર તો પહેલેથી મરેલું હોય છે, જડ છે એટલે. તો આમ એની ચેતના છે, આત્માની ચેતના સર્વોપરી કહેવાય છે, એ સનાતન કહેવાય છે, ઇટર્નલ છે. તો પણ એટલે એવું નથી થતું કે બંને ભેગા થાય છે ત્યારે ચેતના ઉત્પન્ન થાય છે. નો, ઓલરેડી જીવ ચેતન છે જ, એટલે એની જોડે ચેતના છે જ. તો આપણે ચેતના કેવી રીતે ફીલ કરી શકીએ? તો આપણને કશીક આપણું શરીર હલન ચલન કરતું હોય, ધબકારા મારતું હોય, શ્વાસ લેતું હોય, તો આપણને ખબર પડે કે આ માણસ જીવતો છે.
તો આપણને ખ્યાલ આવે કે એનામાં ચેતના છે. બરોબર, આપણે તરત જ જોઈએ કે ઓ આ જીવી કોઈ બેભાન થયું હોય તો એના નાક ઉપર તમે હાથ મૂકો તો ખ્યાલ આવે કે જીવતો છે કે નહીં. તો એની એવી રીતે આપણે ચેતના ફીલ કરી શકીએ. અને ભગવાન કહે છે કે એ પ્રાણ શક્તિ હું જ છું. ઇન્દ્રિયોમાં મન પણ એ છે. મેઇન મનથી બધું થતું હોય છે, ઇન્દ્રિયોનો કંટ્રોલ, રાઈટ. તો અને એનાથી ઉપર બુદ્ધિ છે, એ આપણે જોઈ ગયા. તો આમ દેવ ભગવાને બધું એક્સપ્લેન કરી રહ્યા છે, અને આવી રીતે આપણે આપણી દ્રષ્ટિ કેળવવી પડે. અને અહીંયા ઇન્દ્રનો પિક્ચર છે કે એ આવીને પગે લાગી રહ્યા છે ભગવાનને, કે એમની માફી માંગી રહ્યા છે. અને પછી એમણે નામ આપેલું ભગવાનને ગોવિંદ અહીંયા ભૂલોકમાં. તો હવે ભગવાન આગળ કહે છે કે સર્વ રુદ્રોમાં એ શિવજી છે, યક્ષોમાં અને રાક્ષસોના ધનપતિ કુબેર હું છું, વસુઓમાં હું અગ્નિ છું, અને બધા પર્વતોમાં મેરુ હું છું. તો જે શિવજી છે એ બ્રહ્માજીની ભ્રુકુટીમાંથી ઉત્પન્ન થયેલા છે. એ રુદ્રો છે, આવા 11 રુદ્રો છે, એમાં સર્વોચ્ચ શિવજી છે. તો જે શિવજી જે તમો ગુણના અધિષ્ઠાતા દેવ છે, અને એ ભગવાનના અવતાર છે. પછી 22 યક્ષ રાક્ષસામ, કે યક્ષો અને રાક્ષસોના કુબેરજી છે એ ખજાનજી છે. એટલે મીન્સ એ લોકોના ધનપતિ ભંડારને જે સાચવી રાખે એ કુબેરજી છે. અને એ પણ કાનાનું પ્રતિનિધિત્વ કરે છે. પછી વસુઓમાં એ અગ્નિ છે, કે વસુ નામ પાવકશ્ચાસ્મી, કે વસુઓમાં અગ્નિ છે. તો આવા વસુઓ છે, એમાં 8 વસુઓ છે, એમાં એક ભીષ્મ દેવ છે. તો અને પર્વતોમાં એ મેરુ છે. જે મેરુ પર્વત છે એ મેરુ પર્વત ગોલ્ડનો બનેલો છે. તો જયારે ગોલોક વૃંદાવનનો ગોલોક ચાર્ટ જોઈએ છે ત્યારે આપણે મેરુ પર્વતની એક્સપ્લેનેશન દેખાડતા હોઈએ છે. તો એ જે મેરુ પર્વત છે એ ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે. અને ઊંચો છે, એ સુંદર છે, એનામાં કુદરતી સંપત્તિ માટે બહુ પ્રસિદ્ધ છે, અને ચલાયમાન હલનચલન કરી શકે છે. બરોબર. પર્વત પણ પર્સનાલિટી હોય છે. એટલે કે જેમ કે હિમાલય છે, તો હિમાલયની પુત્રી પાર્વતીજી, તો એવી રીતે દરેક વસ્તુ છે. ગંગાજી છે, તો એ પર્સનાલિટી છે. એવી રીતે પર્વતો હોય છે, એ પણ પર્સનાલિટી હોય છે. તો આપણે જયારે ગોલોક વૃંદાવનમાં જઈએ, આપણું સ્વરૂપ આપણને મળી જાય અને આપણે ભગવાનના ધામમાં જઈએ, તો આપણે જુદી જુદી રીતે આવી રીતે ભગવાનની સેવા કરી શકીએ છીએ. ભગવાન ઈચ્છે કે ઓ મને છાંયડો જોઈએ છે, તો આપણે એમની ટ્રી બની શકીએ છીએ. આપણે એમને તરસ લાગીએ તો પાણી બની શકીએ છીએ. આવી રીતે પર્સનાલિટી હોય છે. એટલે અને ભગવાન આગળ કહે છે કે પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું. તો જે બધા દેવતા, બૃહસ્પતિ છે એ દેવતાઓના ગુરુ છે, અને બધા પુરોહિતોમાં એ મેઇન છે. અને સેના નાયકોમાં એ કાર્તિકેય છે. તો જે કાર્તિકેયને બધા જાણે છે, રાઈટ. શિવજી અને પાર્વતીજીના પુત્ર કાર્તિકેય. અને એમની આપણે સ્કૂલમાં હતા ત્યારે કથા પણ આવતી હતી કે એમને પ્રદક્ષિણા આખા વિશ્વની ફરવાનું કીધું ત્યારે કેટલા સ્માર્ટ હતા. એની વાત થઈ કે ગણપતિજી, પાર્વતી માતા અને શિવજીની પ્રદક્ષિણા ફરીને કાર્તિકેય આખા વિશ્વની કરવા ગયા. પણ ભગવાન કહે છે સેના નાયકોમાં હું કાર્તિકેય છું. એટલે જયારે દેવતાઓને યુદ્ધ કરવાનું થાય તો સેનાપતિ કોણ હોય છે? કાર્તિકેય હોય છે. તો એ ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે. અને જળાશયોમાં સમુદ્ર છું. એટલે બધા જે નાના નાના જળાશયોને બધા દેખીએ એ બધામાં મોટો કોણ હોય છે? તો એ સમુદ્ર હોય છે. તો એ કાનાનું પ્રતિનિધિત્વ કરે છે. જે સર્વશ્રેષ્ઠ હોય છે ને, એ બધી વસ્તુ કાનાનું પ્રતિનિધિત્વ કરતું હોય છે. હવે આગળ કહે છે કે મહર્ષિઓમાં ભૃગુમુનિ એ છે. તો ભૃગુમુનિની એક કથા છે. મમ્મી તું હોવ તો ભૃગુમુનિની વાત કહે ને. હરિલીલા માતાજી અવેલેબલ છું?
ઓકે, તો ભગવાન કોણ છે એ ચેક કરવું હતું. તો બધા ઋષિ મુનિઓને, તો એ લોકો ચેક કરવા માટે ભૃગુ મુનિને આ કામ સોંપી દીધું. સોંપ્યું હોય છે. Yeah, તો ભૃગુ મુનિ હરે કેશવ ભૃગુ મુનિ સાથે ભૃગુ મુનિ કે તમારે તપાસ કરવાની કામ જ કોણ મહાન છે, ભગવાન છે. તો ભૃગુ મુનિ પહેલા બ્રહ્માજી જોડે જાય છે. તો બ્રહ્માજીને જોઈને પછી એમના પિતા હોય છે તો પગે લાગવાનું હોય. પુત્ર પિતાના પગે લાગે તો પગે નથી લાગતા ભૃગુ મુનિ. તો એમનો ક્રોધ આવે છે. પછી કહે છે તમે ભગવાન ના હોઈ શકો. પછી આથી કૈલાસમાં જાય છે શિવજી જોડે. શિવજીને જોઈને આવે છે સામે. શિવજી ભૃગુ મુનિને ભેટવા આવે છે. તો કે ભૃગુ મુનિ એમનું અપમાન કરે છે કે તું કેટલા દિવસથી નાયો નહીં, સ્મશાનની રખ્યા ચોપડું છું કે તને હું એને ભેટવા નહીં દઉં. એટલે પગે લાગતા નહીં ને ભેટવાય નહીં દેતા. એટલે શિવજીને ક્રોધ આવે છે. પછી કે તમે પણ ભગવાન ના હોઈ શકો. પછી જાય છે વિષ્ણુ ભગવાન જોડે. તો ભગવાન તો શેષનાગ ઉપર સુતેલા હોય છે, શયન કરતા હોય છે. અને ભૃગુ મુનિ આવે છે સીધું છાતીમાં લાત મારે છે. તો ભગવાન ઉભા થઈને કહે છે તમને વાગ્યું તો નથી ને? મારી છાતી વ્રજની છે કે કઠણ છે, તમારા પગે વાગ્યું તો નથી. પછી ભૃગુ મુનિ પગે પડી જાય છે કે તમે જ ભગવાન હોઈ શકો. એવી રીતે ભગવાનની પરીક્ષા થાય છે. તો કે ભગવાન કોણ છે? કે વિષ્ણુ ભગવાન. એમ કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, થેન્ક યુ. તો જે ભૃગુ મુનિ છે એ બધા ઋષિઓ દ્વારા મોકલેલા મુનિ હોય છે અને ભગવાનની પરીક્ષા કરે છે કે કોણ છે ભગવાન. તો એની પરીક્ષામાં ભગવાન વિષ્ણુ ભગવાન તરીકે એક નિર્ણય આવે છે કે ભગવાન વિષ્ણુ જ ભગવાન છે. કેમ કે એમને જે લાત મારી તો પણ છતાં એવું વિચારે છે કે મારું હૃદય તો એકદમ કઠણ છે. ખરેખર ભગવાનનું હૃદય તો બહુ કોમળ છે, પણ તો પણ એટલી નમ્રતા અને એની સાથે એમણે એકદમ પ્રેમથી એમને કીધું કે તમારા ચરણને તો કઈ થયું નથી ને, હર્ટ નથી થયું ને. તો એ જે એમનો વ્યવહાર હતો એની ઉપરથી નિર્ણય આવ્યો કે કાનો જ વિષ્ણુ જ ભગવાન છે. તો આવા છે ભૃગુ મુનિ. કાનો કહે છે એ કાનાનું પ્રતિનિધિત્વ કરે છે. અને વાણીમાં ઓમકાર છે ભગવાન. તો જે ઓમકાર છે એ પણ કાનાનું પ્રતિનિધિત્વ કરે છે. જે આ જે શબ્દ છે એનાથી જ બધાનું સૃષ્ટિનું સર્જન મીન્સ એ પહેલા બ્રહ્માજીને પણ તપ કરવાનું કીધેલું ત્યારે એ નામ એ ઓમકાર શબ્દથી કરવાનું કીધેલું. તો અને આ બહુ મેઇન છે કે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. એટલે આ જે શબ્દ બે લેટર છે, આ બધી બે શબ્દો છે એને આપણે ગોખી કાઢવાના. યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. સર્વ યજ્ઞોમાં પવિત્ર નામનો જપ હું છું. કે બધા જે યજ્ઞો કરીએ કે કંઈ પણ કરીએ એમાં પવિત્ર જે નામનો યજ્ઞ. તો કયું પવિત્ર નામ છે એવરીવન? ચાલો બોલીએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. બહુ જ સરસ, બહુ બ્યુટીફુલ. તો આ જે ભગવાનના નામના જપ છે અને કલયુગમાં આ મહામંત્ર કહેવાય છે, મહામંત્ર. આનાથી ઉપર કોઈ જ મંત્ર નહીં. અને આ મંત્ર કરવામાં નો રિસ્ટ્રિક્શન, કોઈ અપરાધ ના લાગે, કંઈ જ નહીં. ખાલી ભગવાનનું નામ લો. અને હરે કૃષ્ણ મહામંત્ર એટલા માટે એને કહેવામાં આવે છે. તમે બધી જગ્યાએ આ મહામંત્ર કરી શકો. બાથરૂમમાં પણ કરી શકો. પણ માળા લઈને બાથરૂમમાં ના જવાય, પણ બોલાય ખરું. તો કોઈ રિસ્ટ્રિક્શન નથી. લેડીઝો પણ દરેક વખતે એમને ગમે તે ટાઈમ હોય તો પણ કરી શકે.
તો આટલો સરળ મંત્ર છે હરે કૃષ્ણ મહામંત્ર, અને એનાથી ઘણા બધા શુદ્ધ થયા છે. તો આ બધા મંત્રોમાં કાનાનું નામ સર્વાધિક શુદ્ધ છે, અને એ હૃદયને શુદ્ધ કરી નાખે છે. આપણે ગઈકાલે વાત કરેલી કે હૃદયમાં આપણે જયારે ભગવાનનું નામ લઈએ ત્યારે શું થાય, આપણા ટંગ ઉપર, આપણી જીભ ઉપર રાધા કૃષ્ણ ડાન્સ કરતા હોય છે. ત્યારે આપણે હરે કૃષ્ણ, હરે એટલે રાધા રાની, હરા ભગવાનની શક્તિ છે, એમને કહીએ કે હરે હે એ રાધા રાની, મને પ્લીઝ તમારી સેવામાં નિયુક્ત કરો, પ્લીઝ લગાડો. આવો ભાવ સાથે આપણે આ મંત્ર બોલતા હોઈએ છીએ. તો એ રાધા રાની આપણને એમની સેવામાં લગાડે છે, અને આ મંત્ર આપણા કાન થ્રુ હૃદયમાં જઈ અને ચેતોદર પર માર્જન કરે છે. તો આ યાદ રાખવાનું, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ, હું જપ યજ્ઞ છું. ઓકે, અને સ્થાવરોમાં હિમાલય છે. તો પહેલા કીધું કે એ મેરુ છે, પણ સ્થાવર એટલે જે હલનચલન ના કરી શકે. તો હિમાલય મેરુથી પણ શ્રેષ્ઠ છે. મેરુ હલનચલન કરી શકે છે, અને પણ હિમાલય સ્થાવર છે, એટલે હલનચલન નથી કરતું, પણ એ શ્રેષ્ઠ છે મેરુ કરતા પણ, અને એ ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે. સો હવે ભગવાન કહે છે કે જે હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ છું. તો આ વૃક્ષ કેવું હોય છે? આઈ થિંક અશ્વત્થ એટલે જે વડ હોય છે, બનિયાન ટ્રી, એને અશ્વત્થ વૃક્ષ કહેવાય. અને એ ઊંચું હોય છે, સુંદર હોય છે, બહુ એની શાખાઓ હોય છે, બહુ મોટું હોય છે. અમે નાના હતા ત્યારે મેં કદાચ જોયેલું હોય એવું લાગી રહ્યું છે અહીંયા પિક્ચર ઉપરથી. પછી તો અહીંયા આવી ગયા. પણ આ અશ્વત્થ વૃક્ષ છે એ પણ કાનાનું પ્રતિનિધિત્વ કરે છે, કાનાને રિપ્રેઝેન્ટ કરે છે. સો અને હું દેવર્ષિઓમાં નારદ છું. કેમ નારદજી કીધું બધા દેવ ઋષિઓમાં? કેમ કે નારદજી આખા બ્રહ્માંડમાં સર્વશ્રેષ્ઠ ભક્ત છે, અને એટલા માટે એમનું ભગવાન કહે છે કે હું નારદ છું. તો નારદજીની કથા પણ છે કે નારદજી કોઈ પણ જગ્યાએ એમને શ્રાપ મળ્યો હોય છે, તો એ કોઈ પણ જગ્યાએ અમુક ટાઈમથી વધારે રહી નથી શકતા, અને બધી જ જગ્યાએ પ્રચાર કરતા હોય છે. નારદજીએ વાલ્મીકીજીને પ્રચાર કર્યો, પછી પ્રહલાદ મહારાજની કયાધુ માતાને પ્રચાર કર્યો, તો પ્રહલાદ મહારાજ ને ભક્તિ મળી. તેવી રીતે નારદજી બધાને પ્રચાર કરતા હોય છે. અને વાલ્મીકીજીને તો કર્યો, તો એ તો કેવી રીતે કરેલો હતો? એ જંગલમાં જતા હતા, અને વાલ્મીકીજી બધા એનિમલ બધાની જોડે ચોરી કરતા, લૂંટેરા હતા, તો પણ નારદજી એમને પ્રચાર કર્યો. એમનો પ્રચાર એટલો પાવરફુલ હોય છે કે બધા એક સેકન્ડમાં ભક્ત, શુદ્ધ ભક્ત બની જાય છે, અને ભગવાનનો પ્રેમ મેળવી લેતા હોય છે. આની પરથી પ્રભુપાદજી યાદ આવે છે કે પ્રભુપાદનું એવું મેં બહુ સાંભળ્યું છે કે પ્રભુપાદને જે ઇવન દૂરથી પણ જેણે દર્શન કર્યા છે, નામ સાંભળ્યું છે, એ લોકો પણ ભક્ત બની જતા હોય છે. અત્યારે આપણે પ્રભુપાદજીએ જે ભગવાનને એક્સપ્લેનેશન આપ્યું છે, એમને એઝ ઇટ ઇઝ ગીતા એઝ ઇટ ઇઝ, એના મૂળ રૂપે, તો એ વાંચીને લોકો ભક્ત બને છે. તો શુદ્ધ ભક્ત આવા હોય છે કે એ લોકો શુદ્ધ ભક્તના એક થોડુંક પણ એનાથી જો એનો કનેક્શન થાય ગમે તે રીતે, તો પણ એ પતિત સડેલા મારા જેવા સ્પેશિયલી જીવ પણ ભક્ત બનવાની રાહમાં આગળ એક સ્ટેપ આગળ વધી જતા હોય છે. તો નારદજી પણ ભગવાનના ભક્ત હતા, અને એમના આગલા જન્મની પણ કથા છે, પણ આઈ ડોન્ટ નો, આપણી જોડે એટલો બધો ટાઈમ નથી કે આટલું બધું લઈ શકીએ. તો નારદજી બ્રહ્માજીના પુત્ર છે, અને ભગવાનના ભક્ત છે. તો ભગવાન કહે છે એ નારદજી છે. ગંધર્વોમાં ચિત્રરથ છે. જે ગંધર્વો હોય છે એ શું કરતા હોય છે? ગંધર્વો સ્પેશિયલી ગાતા હોય છે. એ ભગવાનના ગુણગાનો ગાતામાં એમાં બહુ એક્સપર્ટ હોય છે, ગાવા કરવામાં. અને એમાં ચિત્રરથ છે એ શ્રેષ્ઠ છે, ઉત્તમ ગાયક છે. એટલે ભગવાન કહે છે જે લોકો ઉત્તમ હશે ને બધી વસ્તુમાં, એ કાનાનું પ્રતિનિધિત્વ કરતા હોય છે. સો ચિત્રરથ છે એ કાનાનું પ્રતિનિધિત્વ કરે છે. અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. તો જે સિદ્ધ પુરુષો છે, તો આજે કપિલ મુનિ, કયા કપિલ મુનિની વાત થઈ છે અહીંયા?
કે જે દેવહૂતિના પુત્ર છે, તો એ ભગવાનનો અવતાર ગણાય છે. તો એમની વાત થઈ છે. પછી હમણાં કોઈ બીજા કોઈ કપિલ મુનિ થઈ કોઈ આયા હોય એમની વાત નથી થઈ. બીજા પણ એક પ્રભુપાદે લખ્યું કે બીજા પણ એક છે જે પ્રસિદ્ધ થયેલા, પણ એમની વાત નથી કરી. એ તો નાસ્તિક છે, પ્રભુપાદે એવું લખી કાઢ્યું. તો આ જે કપિલ મુનિ છે દેવહૂતિના પુત્ર છે, અને એમણે દેવહૂતિ માતાને જ્ઞાન આપેલું, જેથી એમણે ભગવત ભક્તિ પ્રાપ્ત કરી. તો આગળ કહીએ કે અશ્વમાં મને ઉચ્ચવા જાણ, અને કે જે અમૃત માટે થયેલા સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયો હતો, અને ગજરાજોમાં હું ઐરાવત છું, અને મનુષ્યમાં હું રાજા છું. તો જે અશ્વ હોય, આ જે અશ્વ એટલે ઘોડો, તો જયારે સમુદ્ર મંથન થાય છે, બધાની યાદ હશે કે દેવતા અને દાનવ વચ્ચે આ બધી કથાઓ આપણે નાનપણથી સાંભળેલી હોય છે, એટલે આપણે આઈડિયા તો હોય છે. તો દેવતા અને દાનવ વચ્ચે સમુદ્ર મંથન જયારે થયું, ત્યારે અમૃતની જોડે જોડે અનેક જીવો ઉત્પન્ન થયા. ઉચ્ચ શ્રવા અશ્વ આવ્યો, ઘોડો, તેનું નામ ઉચ્ચ શ્રવા હતું. અને હાથી પણ આવ્યો, જેનું નામ ગજરાજોમાં એને ઐરાવત કહેવાય છે. તો આ બધા એની જોડે આયા, અમૃત જોડે. એટલા માટે આ બંનેનું મહત્વ છે, કેમ કે અમૃત જોડે ઉત્પન્ન થયેલા છે. અને મનુષ્યમાં હું રાજા છું. તો જે રાજા છે એ શું કરતો હોય છે? તો એ પ્રજાનું પાલન કરતો હોય છે. એમ કાનો પણ પ્રજાનું પાલન, આખા સમગ્ર જગતનું, આખા બ્રહ્માંડોનું પાલન કરે છે, આખા વિશ્વનું પાલન કરે છે. અને પહેલાના જમાનામાં જયારે રાજાશાહી ને બધું ચાલતું હતું, ત્યારે છે ને જેનામાં દૈવી ગુણો હોય એવા રાજાઓ હતા. જે લોકો રાજાઓ પણ ખબર છે કે 50 વર્ષ થાય કે દશરથ મહારાજને વાળ ધોળો થયો તો એમણે સીધું રાજપાટ રામ ભગવાનને આપવાનું વિચારી લીધું. અને એવી રીતે બધા છોડીને તરત જતા રહેતા હતા. એ લોકો રાજ ઋષિઓ હતા. એમને પહેલેથી એવી ટ્રેનિંગ મળતી હતી. જયારે નાના હોય ત્યારથી જ એમને ભગવત ભક્તિમાં કેવી રીતે લાગવું એની ટ્રેનિંગ મળતી હતી. અમરીશ મહારાજ હતા. તો એ બધા રાજાઓ જે ભગવત ભક્તિમાં લાગતા હોય, તો એના કારણે એના પ્રજાજનો પણ ભગવત ભક્તિમાં લાગતા હોય. અને એ બધાનું આપણે જોઈ શકીએ છીએ કે લગભગ આપણા જે ગ્રેન્ડપા હોય કે ગ્રેટ ગ્રેન્ડપા, તો એ બધા જે દાદાના દાદા, એ બધા પણ ભક્તિભાવ વાળા જ હતા. આપણે ધીરે ધીરે આપણી જનરેશન એકદમ બધું લોસ કરતી થઈ ગઈ, બધું ભૂલતી ગઈ. પણ એ લોકો પણ એનામાં એ સંસ્કારો, કેમ કે એમના દાદાઓમાંથી શીખેલા, અને એ બધું નેચરલ હતું એ લોકો માટે. કેમ કે જે રાજા કરે એ પ્રજા કરે. તો આવા જે રાજાઓ હતા, તે પહેલાના જમાનાના રાજાઓની વાત કરી છે કે યુધિષ્ઠિર મહારાજ, પરીક્ષિત મહારાજ, ભગવાન રામ, તો એ બધા એકદમ સર્વશ્રેષ્ઠ રાજાઓ હતા. પણ અત્યારે આ બધું જોવા નથી આવતું. અત્યારે આધુનિક જમાનામાં આ ધર્મનો નાશ થઈ ગયો છે, રાઈટ? એટલે એની માટે રાજાશાહીનો પણ નાશ થઈ ગયો છે. અને પછી બધા એવા પ્યોર રહેતા નથી અને ભક્તિ કરતા હોતા નથી. એનું પરિણામ અત્યારે દેખાઈ રહ્યું છે. હું અમેરિકામાં છું, બરોબરનું દેખાય છે. તો ભગવાન આગળ કહે છે કે હું શસ્ત્રોમાં વજ્ર છું, ગાયોમાં હું સુરભી છું, પ્રજાપતિઓના કારણમાં હું પ્રેમનો દેવ કામદેવ છું, અને સર્પોમાં હું વાસુકી છું. તો જે આ વજ્ર છે એ કોનું શસ્ત્ર છે? ઇન્દ્ર ભગવાન. પરફેક્ટ. તો વજ્ર કેવી રીતે આવ્યું? હનુમાનજી દધીચી ઋષિના હાડકામાંથી બન્યું છે. પરફેક્ટ, બહુ સરસ. એ હનુમાનજીનું નથી, એમનું શસ્ત્ર નથી વજ્ર, એ ઇન્દ્રજીનું છે. તો એમને છે ને વત્રાસુરનો વધ કરવા માટે શસ્ત્ર જોઈતું હતું. અને સ્પેશિયલ વત્રાસુર એ ભગવાનનો મહાન ભક્ત છે. એની ભાગવતમાં કથા આવે છે, બહુ જ બ્યુટીફુલ છે. અને મને બહુ ગમે છે એ કથા, કેમ કે યુદ્ધ મેદાનમાં ઇન્દ્ર જોડે યુદ્ધ કરતા હોય છે, ત્યારે પણ સમાધિમાં હોય છે. આમ યુદ્ધ કરતા હોય પણ ભગવાનનું ચિંતન કરતા હોય છે. એ આખું વર્ણન થયેલું છે, એટલું બ્યુટીફુલ છે. સાંભળજો તમે અને વાંચજો ભાગવતમાં. ભાગવત તમે અત્યારે કહેવાય છે, આપણે ક્લાસ ભાગવતનો પણ ચાલે છે, તો એ અટેન્ડ કરજો. ધીરે ધીરે એની પર જવાશે.
તો એ જે એને મારવા માટે સ્પેશિયલ નોર્મલ વેપનથી મારી નતા શકાતા વત્રાસુરને. એટલા માટે બધા દેવતાઓ પછી પેલા એકદમ ડિસ્કરેજ થઈ ગયા અને પછી ભગવાન જોડે ગયા. એટલે ભગવાને કીધું કે દધીચી મુનિના હાડકામાંથી એ બનાવશો તો જ થશે. દધીચી મુનિએ જીવતે જીવત એમના શરીરનું દાન કરેલું. તો બધા ઋષિ મુનિઓ પણ કેવા ભક્તો હોય છે ને કેટલા બધા ડિટેચ હોય છે, એના શરીર જોડે અટેચ હોતા નથી, એમને બિલકુલ આસક્તિ નથી હોતી. તો એ આખી કથા જ વન્ડરફુલ છે. એનું એક્સપ્લેનેશન આપણે ભાગવતમાં જ વાંચી શકીએ. તો એમના હાડકામાંથી આ વજ્ર બનેલું છે અને ભગવાન કે છે હું છું. તો ખબર છે આપણે કઈ મુશ્કેલી આવે તો જાણે વજ્રપાત થઈ ગયો હોય એવું ફીલ, બધા કે મને જાણે વજ્રપાત થઈ ગયો ને એવું લાગે છે. તો એટલું બધું પાવરફુલ વેપન છે આ. તો અને ગાયોમાં હું સુરભી છું. તો ભગવાન જોડે અનેકો ગાયો છે, લાખો ગાયો છે અને હંમેશા ગાયો ચરાવતા હોય છે. તો ભગવાનની જે ગાયો છે ને એને સુરભી કહેવાય છે. તો એ તમારી જે ઈચ્છા હોય ને એને ગમે ત્યારે તમે દોઈ શકો કે ગમે તે ટાઈમે એ દૂધ આપે જ દરેક વખતે. અને તમારી જે ઈચ્છા હોય ને એ પ્રમાણે દૂધ આપે, એટલું આપે, એટલી ક્વોન્ટિટીમાં. તો આ સુરભી છે ભગવાનના ધામમાં હોય છે, અહીંયા ભૌતિક જગતમાં હોતી નથી આ ગાયો. અને પ્રજાપતિઓના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. જ્યારે પ્રજાપતિ એટલે જ્યારે આપણને કામેચ્છા થાય કે સંતાન ઉત્પન્ન કરવું છે, ત્યારે જે કામેચ્છા થાય, જો એ ઉત્તમ સંતાન ઉત્પન્ન કરવા માટે કામેચ્છા હોય તો એને કામદેવ કહે છે. ઉત્તમ સંતાન કોને કહેવાય? તો એની આખી પ્રક્રિયા હોય છે, ભક્તો એને ફોલો કરતા હોય છે. જે ઇસ્કોનમાં હોય છે એ લોકો આનું માર્ગદર્શન લઈ શકતા હોય છે સિનિયર બધા ભક્તો જોડેથી અને ગુરુ જોડેથી, અને આવું સંતાન ઉત્પન્ન કરી શકતા હોય છે. તો એ એવા કામદેવ છે, એ કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. પણ જ્યારે આપણે ઇન્દ્રિય ભોગ માટે, ઇન્દ્રિય તૃપ્તિ માટે એનો યુઝ કરીએ તો એ કાનાનું પ્રતિનિધિત્વ કરતું નથી. અને સર્પોમાં એ વાસુકી છે, અનંત ફેસ. એટલે વાસુકી છે એ શું કરે છે? બ્રહ્માંડને પકડી રાખે છે કે એના માથે બ્રહ્માંડ આખું ઉભું રહેલું છે, અનંત ફેસ છે. ઓકે. પછી અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું અને જળચરોમાં હું વરુણ દેવ છું. હું દિવંગત પિતૃઓમાં અર્યમા છું અને નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું મૃત્યુદેવ યમરાજ છું. તો અનેક ફેણવાળા નાગ છે એ અનંત હું છું. તો અહીંયા જયારે લઈ જાય છે વસુદેવજી કાનાને વૃંદાવનમાં, મથુરાથી વૃંદાવનમાં, તો અનંત શેષ આવી જાય છે અને એમનું ફેણો પ્રસારી અને એમનું વરસાદથી રક્ષણ કરે છે. આ લીલા છે. અને એ કાનો છે. જળચરોમાં હું વરુણ દેવ છું, વરુણ દેવ કાનો છે. અને પિતૃઓમાં અર્યમા છું. ઘણા લોકો પિતૃઓની પૂજા કરતા હોય, દીવો કરતા હોય પારિયાળે, અને બીજું ખબર નહીં બધું કરતા હોય. તો એમાં મેઇન છે અર્યમા. તો એ કાનાનું પ્રતિનિધિત્વ કરે છે. નિયમોનું પ્રવર્તન કરનારામાં નિયામકોમાં હું મૃત્યુદેવ યમરાજ છું. તો જે યમરાજજી છે એ બધાને બીવડાવે. રાઈટ, કાલે શશી માતાજીએ ક્વેશ્ચન કરેલો. તો એ યમરાજજી છે એ મૃત્યુ સમયે આવતા હોય છે જે અભક્તો હોય છે એમને લેવા માટે. તો યમરાજજીથી બચવા માટે આ વિષ્ણુના જે ચિહ્નો છે, વિષ્ણુ ભગવાનના, વૈષ્ણવોના, એ અપનાવવા જોઈએ. જેમ કે કોઈ જોબ તમે કરતા હોય કે સ્કૂલે જતા હોય તો યુનિફોર્મ હોય, એવી રીતે જોબ માટે પણ યુનિફોર્મ હોય કે અમુક ટાઈપના કપડાં પહેરવાના, અમુક એમની ટેગ લગાડેલી હોય તો જ તમે ખબર પડે કે આ જગ્યાએ કામ કરે છે. તો એવી રીતે કાનાના પણ જે વૈષ્ણવ હોય છે એના પણ ચિહ્નો હોય છે ને. એ માથ ભાલે તિલક કરે છે, બધી જગ્યાએ તિલક કરવાના હોય છે આખા શરીરમાં, કેમ કે આ શરીર પણ ભગવાનનું ટેમ્પલ છે. તો
ભગવાન અંદર રહી રહ્યા છે, તો એને પણ શણગારતા હોય છે આ બધા ચિહ્નોથી. અને ગળામાં કંઠી પહેરતા હોય છે. તો આ બધા ચિહ્નોથી યમરાજા તમારી જોડે આવતા નથી. જેને મૃત્યુનો ડર લાગતો હોય, વિષ્ણુદૂતો આવે છે. અજામિલની જોડે વિષ્ણુદૂત આવેલા ને, એવી રીતે વિષ્ણુદૂત આવે છે. તો આજે યમરાજા છે, તો એમનો જે ગ્રહ છે એ પૃથ્વીની નજીક આવેલો છે. જયારે માણસ મૃત્યુ પામે છે તો એ ગ્રહમાં લઈ જાય છે યમરાજા, યમલોકમાં આપણને આપણને નહીં કેવું મને, પણ જેને લઈ જવાના હોય એને લઈ જતા હોય છે. તો અને જુદા જુદા પ્રકારની એમને સજા કરતા હોય છે. તો આપણે બરોબર ભક્તિ કરવાની, એટલે આ બધાનો સામનો ના કરવો પડે. તો હવે ભગવાન આગળ કહે છે કે દૈત્યોમાં એ અસુર છે. દૈત્ય અસુરોમાં એ ભક્તરાજ પ્રહલાદ છે. તો જે પ્રહલાદ મહારાજ હોય છે એ દૈત્ય કુળમાં જન્મ્યા હોય છે. જે દૈત્યો હોય એ લોકો દિતિના પુત્ર હોય છે. અને અદિતિ છે એ અદિતિ માતાના, આ બંને બહેનો છે, દિતિ અને અદિતિ. તો એ બંનેના પુત્રો, એકના દિતિના પુત્ર દૈત્યો એટલે દાનવો, અને અદિતિના પુત્ર જે આપણે દેવતાઓ થઈ ગયા. અને દિતિના પુત્ર છે એ નાસ્તિક છે, અને અદિતિના પુત્રો છે એ ભક્તો છે. તો એના બધા પુત્રો એવા છે. તો એ પ્રહલાદ મહારાજ એમના કુળમાં જન્મેલા, દૈત્ય કુળમાં, પણ એ દૈવી પ્રકૃતિ વાળા હતા, એ ભક્ત હતા. એટલા માટે એમને ભગવાન કહે છે કે હું, એટલે પ્રહલાદ મહારાજ છે એ ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે. એ હું ભક્તરાજ પ્રહલાદ છું, અને દમન કરનારામાં હું કાળ છું. એટલે જે કાળ હોય છે એ બધી વસ્તુનો ક્ષય કરતો હોય છે. એટલે કાળની સામે કશું ટકી ના શકે, રાઈટ? કાળ આવે એટલે બધું નાશ જ પામે છે. જેમ કે આગળ આપણે ભગવાન દેખાડ્યું કે કાળ છે. જયારે અર્જુનજીને ભગવાને ભગવદ ગીતામાં દેખાડ્યું કે કાળ છે, બધાનું ભક્ષણ કરવા આવ્યો છે. પશુઓમાં હું સિંહ છું, અને પક્ષીઓમાં હું ગરુડ છું. તો સિંહ હોય છે એકદમ બળવાન હોય છે, અને એકદમ ફરોશિયસ, એકદમ ભયાનક હોય છે, કે એને જોઈને જ જંગલનો રાજા કહેવાય. એને જોઈને જ આપણે અડધા તો એ થઈ જઈએ, અડધા નહીં, પૂરેપૂરા બેભાન થઈ જઈએ. તો પક્ષીઓમાં હું ગરુડ છું. તો ગરુડજી છે તો કેટલા બધા પક્ષીઓની જાત છે, લાખો પક્ષીઓ છે. અને એમાં ગરુડજી છે ભગવાન વિષ્ણુ વાહન છે, કેમ કે ગરુડજી સર્વોચ્ચ છે. તો આવી રીતે ભગવાન બધી જગ્યાએ ક્યાં ક્યાં રહેલા છે એ દેખાડી રહ્યા છે. અને આપણે એ દ્રષ્ટિ કેળવવી પડે, વારંવાર એને વાંચવું પડે, ભક્તોના મુખેથી સાંભળવું પડે, તો આપણે આ અનુભવી શકીએ. કેમ કે આપણે તો 2-2 મિનિટે ભૂલી જઈએ છીએ. હું પણ ભૂલી જાઉં છું, નોટ રાખું છું. તો એ વારંવાર વાંચવાથી, એનું સાંભળવાથી, અને ભક્તોનો સંગ પ્રાપ્ત કરવાથી આપણને આ બધું જ્ઞાન આપણામાં ઉતરતું હોય છે, અને પછી આપણે એ અનુભવી શકીએ. પણ એમાં સૌથી પહેલા સ્ટાર્ટ થાય છે જપ કરવાથી. જપ કરવાનું અને જપનું શ્રવણ કરવાનું, સાંભળવાનું. તો પછી આપણને આ બધું જ્ઞાન ખ્યાલ આવશે. પવિત્ર કરનારાઓમાં હું વાયુ છું, શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું, અને માછલીઓમાં હું મગર છું, અને વહેતી નદીમાં હું ગંગા છું. તો અહીંયા ભગવાન કહે છે કે વાયુ પવિત્ર કરે છે બધી વસ્તુઓને. પછી શસ્ત્ર ધારણ કરવામાં એ રામ છે. તો રામ ભગવાનની તો બધાને ખ્યાલ જ છે કે કેટલા સર્વશ્રેષ્ઠ ધનુર્ધારી હતા. એમણે એક જ બાણથી બધા બહુ જ ઝાડો વીંધી કાઢેલા હતા. પછી એટલે એક ઉદાહરણ આપું છું એનું. અને બધા જયારે ઋષિ મુનિને જરૂર પડતી હતી ત્યારે રાક્ષસોનો વધ કરવા માટે પણ એમની આ જે કળા છે એનો ઉપયોગ થતો હતો. તો રામ ભગવાન શસ્ત્ર ધારણ કરવામાં એકદમ અગ્રગણ્ય છે. એટલા માટે એક કાનો કે છે હું છું. માછલીઓમાં હું મગર છું. તો મગર હોય છે જળચરો જે હોય છે, જે જળમાં રહેતા બધા એનિમલ હોય, એમાં એ બહુ પાવરફુલ હોય છે.
તો એ એકદમ આપણી માટે તો એકદમ ઘાતક હોય છે. તો એમાં એ મગર છે અને વહેતી નદીઓમાં ગંગા છે. તો ગંગાજી બહુ જ પવિત્ર ગણાય છે. ભગવાનના ચરણમાંથી નીકળેલા છે અને ઉપરના લોકમાંથી નીચે અહીંયા આવે છે. વામન ભગવાન ગંગાજીને એક છિદ્ર કર્યું હોય છે ઉપર, જ્યારે હિરણ્યાક્ષને મારે છે ત્યારે, અને પછી એમાંથી નીચે આવે છે ગંગાજી. વિરજા નદીને બધાને ક્રોસ કરીને આપણે ભૂલોકમાં આવે છે. ભગીરથ મહારાજ ગંગાજીને લાવવા માટે એમણે પ્રયત્ન કરેલો, અને એટલા માટે ગંગાજીને ભગીરથી પણ કહેવામાં આવે છે. તો ભગવાન કહે છે કે એ હું છું, ગંગા છે એ હું છું. હે અર્જુન, હું સમગ્ર સર્જનોનો આદિ મધ્ય અને અંત છું. તો એટલે ભગવાન છે એ આપણે પહેલા જોઈ ગયા કે 3 વિષ્ણુ છે. ગર્ભોદક્ષાય વિષ્ણુ, એ કારણોદક્ષાય વિષ્ણુ, એમને મહાવિષ્ણુ પણ કહેવાય છે. એમનામાંથી બીજા 2 એક્સપેન્શન, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ. તો આ 3 વિષ્ણુ બધું સંચાલિત, એમના દ્વારા બધું સંચાલન થાય છે આખા જગતનું. અને પછી શિવજી છે એ સંહાર કરે છે, અને બ્રહ્માજી છે એ ગૌણ સ્રષ્ટા છે. કેમ ગૌણ સ્રષ્ટા કેમ કહેવાય? કેમ કે મેઇન સૃષ્ટિ બનાવનાર તો કાનો છે, અને પછી બ્રહ્માજી તો જે આપણા મનુષ્યનું શરીર બનાવે છે અને એવું કરે છે, પણ મેઇન જે બ્રહ્માંડ છે એને એક્ટિવેટ કરનાર કાનો છે. તો આવી રીતે 3 જણા છે, બ્રહ્મા, શિવજી અને મહેશ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. એ 3 જણા એ સર્જન કરનાર, પાલન કરનાર અને સંહાર કરનાર એ અધિકારીઓ છે. અને એ સત, રજ અને તમો ગુણના અવતારો છે. એટલે આ જે ભૌતિક ગુણો છે 3 પ્રકારના, એના અવતારો છે આ 3 જણા. તો એટલે કાનાને આદિ મધ્ય અને અંત કહે છે. અને સર્વ વિદ્યાઓમાં આધ્યાત્મિક વિદ્યા કાનો છે, કે જે આધ્યાત્મિક વિદ્યા છે એ સર્વશ્રેષ્ઠ વિદ્યા કહેવાય. બરોબર? તે તમને ભગવાન જોડે લઈ જાય. જેમ કે આ ભગવદ ગીતા છે તો ભગવાન જોડે લઈ જાય, એટલે સર્વશ્રેષ્ઠ કહેવાય. અને 14 પ્રકારના જે ગ્રંથો હોય છે ઉચ્ચ શિક્ષણ માટે, જેમ કે 4 વેદ, 6 વેદાંગ, વેદાંત સૂત્ર, તર્ક ગ્રંથ, ધર્મ ગ્રંથ અને પુરાણ, આ બધું પ્રભુપાદે ભગવદ ગીતાના ભાવાર્થમાં લખ્યું છે. ટાઈમ હોય તો પ્લીઝ વાંચો, ટાઈમ ના હોય તો એ કાઢીને વાંચો. તો આમાંથી આધ્યાત્મ વિદ્યા જે છે એ ભગવાન વિશે જ્ઞાન આપે છે. એટલે જે વેદાંત સૂત્ર છે એ કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. અને તર્ક શાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું. જ્યારે તર્ક થતા હોય, તર્ક વાદ વિવાદ થતા હોય, ત્યારે જે નિર્ણય જે આવે, વાસ્તવિક નિર્ણય આવે, એને વાત કહેવાય. અને એ જે નિર્ણાયક સત્ય છે એ કાનાનું પ્રતિનિધિત્વ કરે છે. અક્ષરોમાં હું અકાર છું. જે બધા અક્ષરો છે એમાં પ્રથમ અક્ષર એ અ છે. તો જો અકાર ના હોય તો સ્વર ઉચ્ચાર કોઈ ના કરી શકે, આપણે બોલી ના શકીએ, કેમ કે અ શબ્દ ના હોય તો આ બધું પોસિબલ થાય નહીં. તો જે અ શબ્દ છે એ આદિ શબ્દ કહેવાય, અને એ કાનો છે. સમાસોમાં હું દ્વંદ સમાસ છું. નાના હતા ત્યારે ભણેલો દ્વંદ સમાસ, અને પ્રભુપાદે એક્સપ્લેન કર્યો છે, પણ રામકૃષ્ણ જે ભેગા કહીએ એ દ્વંદ સમાસ કહેવાય. તો એ કાનો છે. શાશ્વત કાળ પણ હું છું. તો બધી કાળ છે એ કાનાનું પ્રતિનિધિત્વ કરે છે, કેમ કે જ્યારે પણ પ્રલય અગ્નિ થઈ જાય, પ્રલય આવે તો બધું નષ્ટ થઈ જાય કાળમાં. તો એ કાનો છે. અને સ્રષ્ટાઓમાં હું બ્રહ્મા છું. બધાનો સ્રષ્ટા છે, જે આપણને બનાવે છે, આપણું શરીર ને બધું, એ બધી રચના કરવા માટે બ્રહ્માજીને આપ્યા છે, બનાવવા માટે આપ્યા છે. કે બધા આપણું એટલે બધા જીવોનું, રાઈટ, શરીર, ભૌતિક શરીર, એ બધાના સ્રષ્ટાઓમાં બ્રહ્માજી છે. પછી હું જ સર્વપક્ષી મૃત્યુ છું. કાનો કહે છે કે એ મૃત્યુ છે. તો માણસ મૃત્યુ કોને કહેવાય? કે માણસ જન્મે
તો ત્યારથી દરેક ક્ષણે મૃત્યુ પામતો હોય છે, અને એનું મૃત્યુ દરેક ક્ષણે એનું ભક્ષણ કરે છે. આપણને એવું લાગે કે ના મારું કઈ નહીં થાય, પણ આપણે દરેક ક્ષણે આપણે મૃત્યુની નજીક જઈએ છીએ. પ્રભુપાદ કોઈ કહે કે તમે કેટલા ઓલ્ડ છો, તો પ્રભુપાદ કહે છે કે દરેક માણસ ઓલ્ડ, તમે કેટલા વર્ષના છો કે કેટલા ઘરડા, કે હાઉ ઓલ્ડ આર યુ, તમે કેટલા ઓલ્ડ છો. તો પ્રભુપાદે કીધું કે દરેક માણસ ઓલ્ડ છે, કેમ કે દરેક માણસ મૃત્યુની નજીક જઈ રહ્યો છે. એને ખબર નથી કે ક્યારે એનું મૃત્યુ આવવાનું છે. સો મૃત્યુ છે એ બધાનું ભક્ષણ કરે છે, અને છેલ્લો પ્રહાર જે થતો હોય છે એને મૃત્યુ કહેવાય છે. જ્યારે શરીર છોડીને જવાનું હોય છે તો આપણે લોકો એને મૃત્યુ કહીએ છીએ. જીવ મૃત્યુ પામતો નથી, એને બીજું શરીર મળે છે. અને ભક્તિ કરીશું તો આપણને ભગવત ધામ મળશે, તો આ ચક્રમાં આવવાનું બંધ થઈ જશે, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં. તો અને ભગવાન કહે છે કે જે ભાવિમાં ઉત્પન્ન થનારને ઉત્પન્ન કરનારો હું છું. તો જયારે મૃત્યુ થયું પછી ભવિષ્યમાં ઉત્પન્ન થશે ને, એ જીવને શરીર મળશે. તો જયારે જીવ આજે પરિવર્તનમાંથી બધા જીવો પસાર થતા હોય છે, કયા પરિવર્તનો, કે જન્મે છે, મોટો થાય છે, પછી એનો વિકાસ થાય છે, ઉછરે છે, પછી સંસારમાં જીવવા લાગે છે, સંતાનો પેદા કરે છે, અને પછી ક્ષીણ થઈ જાય, મૃત્યુ પામે છે, અંતે નાશ પામી જાય છે. તો આનું જે ગર્ભમાંથી મુક્ત થવું, જન્મવું, એ કાનો છે. એને ઉત્પન્ન કોણ કરે છે? કાનો કરે છે. તો એ જે પ્રોસેસ છે કે માના શરીરમાંથી બહાર આવવું, એને જન્મવું કહેવાય. શરીર લઈને જન્મે છે જીવ, તો એ કાનો છે. પ્રભુપાદ આ બધું બહુ જ સરસ એક્સપ્લેન કર્યું છે. અને કે સ્ત્રીઓમાં હું કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ અને ક્ષમા છું. તો આ બધા 7 ઐશ્વર્યો છે સ્ત્રી જાતિના. આ બધા સ્ત્રી જાતિના ઐશ્વર્ય છે, અને એમાંથી જો કોઈ થોડુંક પણ ઐશ્વર્ય, આમાંથી કોઈ એક થોડુંક પણ ઐશ્વર્ય ધરાવે તો એ ધર્માત્મા યશસ્વી બની જાય છે, કીર્તિવાન બની જાય છે, એટલે અને મહિમાવંત બની જાય છે. તો જો કોઈ મનુષ્ય આ બધું આપણે સાંભળીએ છીએ અત્યારે, ક્યારેક સ્ટડી કરીએ છીએ અને ઇઝીલી યાદ કરી રાખી શકે, એ તો શું કહેવાય, એનામાં સ્મરણ શક્તિ બહુ પાવરફુલ છે, યાદ શક્તિ બહુ સરસ છે. તો મેં ક્વેશ્ચન કરેલો કે જીતેન્દ્રિય ગોપેશ પ્રભુને અને એમના વાઇફને કે તમે કેવી રીતે યાદ રાખી શકો છો, તો કેમ કે અમે પણ આ સ્ટડી કરીને બોલવાનું હોય છે, નોટ્સ જોઈએ, બધું યાદ રાખવું પડે, મહેનત કરવી પડે. તો એ જે સ્મરણ શક્તિ છે, અમુક લોકો ઇઝીલી યાદ રાખી શકે, તો એ જે સ્મરણ શક્તિ હોય છે એને સ્મૃતિ કહેવાય. અને એ સ્મૃતિ એ યાદ કરવાની જે પ્રક્રિયા છે, યાદ રહી જાય અને ઇઝીલી કોઈનામાં એ હોય, કંઈ પણ અભ્યાસ કરતા ફટાફટ યાદ રહી જાય. તો એ ભગવાન કહે છે આ બધી જે પ્રક્રિયા, આ બધા જે ઐશ્વર્યો છે સ્ત્રી જાતિના, એ બધા હું છું. એમાં બુદ્ધિ પણ આવી ગઈ. તો ઘણા લોકો જુદા જુદા ગ્રંથો વાંચે, સમજી લે, અને પછી એને પ્રયોગ કરતા પણ એમને આવડી જાય. જેમ કે આ ભગવદ્ ગીતા છે, વાંચી લીધી, સમજી લીધી, અને કેવી રીતે ઉતારવું પોતાની લાઈફમાં, એ આવડી જાય એમ. તો એવી શક્તિ ધરાવતા હોય તો એને મેધા કહેવાય, એને બુદ્ધિ કહેવાય. પ્રભુપાદ આ એક્સપ્લેન કરે છે. તો આજે અને જે ધૃતિ છે એને દ્રઢતા પણ કહેવાય. તો જ્યારે આપણે કોઈ અસ્થિરતા ઉપર જે વિજય મેળવ્યો હોય, કશું ઇનબેલેન્સ હોય અને તમે એની પર કંટ્રોલ કરી શકો, તો એને ધૃતિ કહેવાય એકદમ. અને મનુષ્ય જ્યારે સંપૂર્ણપણે સમર્થ હોય અને છતાં પણ એકદમ વિનમ્ર બને અને સુખ અને દુઃખમાં પોતાનું સંતુલન જાળવી રાખે, તો એને ક્ષમા કહેવાય. તો આ ક્ષમા નામનું પણ ઐશ્વર્ય છે. તો આ બધા જે ઐશ્વર્યો છે એ કાનાનું પ્રતિનિધિત્વ કરે છે. હવે સામવેદના જે મંત્રો છે એ પણ મંત્રોમાં હું બૃહદ સામ છું. તો આ જે સામવેદ છે, પહેલા કીધું એ પ્રમાણે કે એમાં શું હોય છે
કે બધા દેવોએ ગાયેલા જે સુંદર સુંદર ગીતો હોય એનાથી ભરેલો હોય છે સામવેદ. અને એમાં સૌથી સરસ શું હોય છે, જે ગીત હોય છે એ ગીત બૃહદ સ્વામ કહેવાય છે. અને જે એ કેવું હોય છે બૃહદ સ્વામ, તો એ એકદમ ઉત્તમ માધુર્ય વાળું હોય છે અને એને મધરાત્રિમાં ગવાતું હોય છે. તો ભગવાન કહે છે કે હું બૃહદ સ્વામ છું અને સર્વ છંદોમાં હું ગાયત્રી છું. તો આ ગાયત્રી જે છે એ આપણે સાંભળતા હોઈએ છીએ કે બધા ગાયત્રી મંત્ર કરી રહ્યા છે ને બધું. બ્રેક ના લીધો હું ભૂલી ગઈ. આ શ્લોક પતાવીને આપણે બ્રેક લઈએ. તો ગાયત્રી મંત્ર જે છે વૈદિક સંસ્કૃતિમાં એનું બહુ મહત્વ છે, એકદમ અત્યંત મહત્વપૂર્ણ છે. અને એને બ્રહ્મનો નાદ અવતાર પણ કહેવામાં આવે છે. અને એના ગુરુ છે બ્રહ્માજી. તો આ જે ગુરુ શિષ્ય પરંપરાથી આ ગાયત્રી મંત્ર ઉતરી આવે છે વર્લ્ડમાં. અને એટલા માટે આપણે જયારે ગાયત્રી મંત્ર એમને લઈએ તો એટલું પાવરફુલ નથી થતો, કેમ કે ગુરુ શિષ્ય પરંપરાથી ધારણ કરવો પડતો હોય છે. જયારે આપણે અત્યારે પહેલું જે દીક્ષા લેતા હોય છે એને હરિનામ દીક્ષા કહેવાય છે. જયારે ગુરુ બનાવીએ આપણે, એમના શિષ્ય બનીએ, તો હરિનામ દીક્ષામાં તમને 4 નિયમોનું પાલન કરવાનું કે 16 માળા કરો, પછી દારૂ મીન્સ આલ્કોહોલ નહીં પીવાનું, કેફીન નહીં પીવાનું, કોફી ચા એ બધું નહીં પીવાનું, પછી ઓનિયન ગાર્લિક નહીં ખાવાનું, ભગવાનને ધરાયેલો ભોગનો પ્રસાદ જ ખાવાનો, માંસ ને મચ્છી ને ઈંડા ને એ બધું નહીં ખાવાનું. તો આજે અને પર સ્ત્રી કે પર પુરુષ છે પોતાના હસબન્ડ કે વાઇફ સિવાય બીજા પુરુષનો સંગ નહીં કરવાનો, સ્ત્રીનો સંગ નહીં કરવાનો. આટલા નિયમો યુઝ્યુઅલી આપણે બધા ફોલો કરતા હોય છે. ખાલી ઓનિયન ગાર્લિકની ચા કોફીની રામાયણ હોય છે ગુજરાતીઓમાં તો મેઇનલી. તો એટલું તો 2 મિનિટમાં નીકળી જતું હોય છે. એમાં કોઈ બહુ મોટું હોતું નથી, કોઈ હિમાલય ચડવાનું હોતું નથી. થોડોક ટ્રાય કરવાથી એ થઈ જતું હોય છે. બધાના ક્વેશ્ચન આવી રહ્યા છે, હાથ રેસ થઈ રહ્યો છે. આપણે પાછળથી લઈ શકીએ તો સારું. તો આ જે ગાયત્રી મંત્ર છે એ સ્પેશિયલ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા મળે અને પરમાત્માનું પ્રતિનિધિત્વ કરતું હોય છે અને એમનો સાક્ષાત્કાર કરવા માટે જ હોય છે. તો જેને આધ્યાત્મમાં, જે ભક્તિમાં જેને આગળ વધવું હોય, પ્રગતિ કરવી હોય, એને આ ગાયત્રી મંત્ર કરવાનું હોય છે. અને ગાયત્રી મંત્રનો જપ કરવામાં જે સફળ થઈ જાય છે તે ભગવાનના દિવ્ય જે સ્થિતિ હોય છે એમાં પ્રવેશ કરી શકે છે, એટલે ભગવત ધામમાં પ્રવેશ કરી શકે છે. એટલે ગાયત્રી મંત્ર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને એ ઓલવેઝ સાત્વિક ગુણમાં રહેલા માણસને જ આ પ્રાપ્ત કરવામાં, એટલે એને પ્રાપ્ત થાય છે. અત્યારે તમે જઈને આપણે કોઈને પણ ગાયત્રી મંત્ર શીખવાડી દો તો એ વર્ક નહીં કરે, કેમ કે ગુરુ શિષ્ય પરંપરામાં આવેલો નથી હોતો. એને જે પહેલી ઇનિશિએશન લઈએ, પછી બીજી દીક્ષા જયારે આપણે લઈએ, બ્રાહ્મણ દીક્ષા, ત્યારે ગુરુ દ્વારા ગાયત્રી મંત્ર અપાતો હોય છે. એના કાનમાં જ અપાય, સ્પેશિયલ એને જ કહેવામાં આવે અને કોઈને કહી ના શકે. એનો 3 ટાઈમ એની ત્રિકાળ સંધ્યા કરવી પડે છે, સવારે, બપોરે ને સંધ્યાકાળે, એવી રીતે કરવું પડતું હોય છે એને. એટલે ગુરુના માર્ગદર્શન હેઠળ આ જે કરવામાં આવે છે ત્યારે એનું વર્ક થતું હોય છે. તો પછી તે ભક્તિમાં ઉન્નતિ કરી શકે છે. અને મહિનાઓમાં હું માર્ગ શીસ છું. તો માર્ગ મહિનો છે, આપણે ગુજરાતી મહિના, જાન્યુઆરી ફેબ્રુઆરીની વાત નથી થઈ. તો કાર્તક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો ને આસો. બહુ વર્ષો પછી હું બોલું છું. તો આ જે એમાં માર્ગ છે મહિનો, એ સર્વોત્તમ મનાય છે. કેમ સર્વોત્તમ મનાય છે? કેમ કે એકદમ વસંત ઋતુ હોય છે, બધું મસ્ત ફૂલ, આજે બધા જે પિક્ચરમાં દેખાડ્યું છે ને, બધા ફૂલો ખીલી ઉઠે છે. અહીંયા છે ને બહુ જ બધા, સ્પેશિયલી અમારા નોર્થ કેરોલિનામાં
બહુ બધા ટ્રીઝ ને બધું હોય છે. સ્પેશિયલ માઉન્ટેન ઉપર અમે ટ્રીઝ જોવા જતા હોય છે. એકદમ ફ્લાવર ચેન્જ, કલરો ચેન્જિંગ થાય છે. જુદા જુદા પર્પલ ફ્લાવર, રાની, બધા જ બહુ જ એટલું બ્યુટીફુલ લાગતું હોય છે વસંત ઋતુમાં. સ્પ્રિંગ કહેવાય એને, સ્પ્રિંગમાં. અને આપણા ઘરની બહાર પણ જોઈએ તો બધા કલર્સ બધા બદલાઈ જાય છે, બધું ઉગવા માંડે છે, એકદમ પ્રફુલ્લિત વાતાવરણ હોય છે. તો આ માર્ગ મહિનામાં થતું હોય છે. તો અને ખેતરમાં પણ ધાન્ય એકત્ર કરવાનો આ જે ટાઈમ હોય છે કે એ લોકો એ ટાઈમે બધું અન્ન એકત્ર કરી લેતા હોય છે. અને લોકો ખૂબ પ્રસન્ન હોય છે. ભગવાન જયારે વૃંદાવનમાં જાય છે ને ત્યારે પ્રકૃતિ આવી થઈ જાય છે. ભગવાનની બધી લીલાઓ હોય છે, એમના ઉત્સવો હોય છે, એની ઉજવણી પણ આ મહિનામાં જ થતી હોય છે મોસ્ટલી. સો આ બહુ જ સરસ વસંત ઋતુ, બહુ જ સરસ સિઝન છે. અને એકદમ હર્ષોલ્લાસ વાળી, જો વાતો કરવાથી પણ આનંદ આવે છે. તો એ કાનાનું પ્રતિનિધિત્વ કરે છે. અને ઋતુઓમાં વસંત ઋતુ છે, માર્ચ-માં આવે છે, સ્પ્રિંગ ટાઈમે, એપ્રિલના ટાઈમમાં. સો અત્યારે આપણે થોડો બ્રેક લઈ લઈએ 5 મિનિટનો. અને કોઈને કીર્તન કરવું હોય તો પ્લીઝ ગો હેડ. અને ક્વેશ્ચનો બધા છે તો એ પાછળથી આપણે લઈશું અને જોઈએ આપણે. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુ. યસ, પછી આપણે બ્રેક પછી આપણે બીજું આગળ વધારીશું. લેટ્સ ગો. હરે કૃષ્ણ. માતાજી નરસિંહ આરતી લઈ શકું? શ્યોર. નરસિંહ આરતી બહુ જ ભક્તો માટે ઇમ્પોર્ટન્ટ છે. ભક્તિમાં આપણને તકલીફ પડતી હોય કે ગમે તે હોય, આપણે નરસિંહ આરતી, નરસિંહ ભગવાનના શરણે જવાનું, તો આપણને આપણી ભક્તિનું રક્ષણ કરતા હોય છે નરસિંહ દેવ. સો યા, ગો હેડ. હરે કૃષ્ણ. નમસ્તે નરસિંહાય પ્રહલાદ લાદદાયિને હિરણ્યકશિપોર્વક્ષઃ શિલાટંક નખાલયે ઈતો નરસિંહા પરતો નરસિંહા યતો યામિ તતો નરસિંહા અહિરે નરસિંહા હૃદયે નરસિંહા નરસિંહમદેમ શરણં પ્રપદ્યે તવ કર કમલવરે નકમ અદ્ભુત શૃંગ દલિતા હિરણ્યકશિપુ તનુભૃંગમ કેશવધૃત નરહરિ રૂપમ જય જગદીશ હરે, જય જગદીશ હરે, જય જગદીશ હરે. જય નરસિંહદેવ, જય નરસિંહદેવ, નરસિંહદેવ, જય નરસિંહદેવ, જય નરહરિ, જય નરહરિ, નરહરિ, જય નરહરિ, જય લક્ષ્મી નરસિંહ, જય લક્ષ્મી નરસિંહ, લક્ષ્મી નરસિંહ, જય લક્ષ્મી નરસિંહ, જય પ્રહલાદ નરસિંહ, જય પ્રહલાદ નરસિંહ, પ્રહલાદ નરસિંહ, જય પ્રહલાદ નરસિંહ, જય જય પ્રભુપાદ, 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 જય જય પ્રભુપાદ, જય જય ગુરુદેવ, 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 જય જય ગુરુદેવ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ હિરણ્યમયી કેશવી માતાજી. આ નરસિંહ આરતી આપણે સવાર સાંજ ગાતા હોઈએ છીએ. અને બહુ ભક્તો માટે બહુ પાવરફુલ છે. એની પણ કથા છે. તો માયાપુર હમણાં બધા યાત્રા કરી આયા, તો એની અંદર ત્યાં નરસિંહ દેવ છે, બહુ પાવરફુલ છે. એમની કથા એવી છે કે થોડું ટાઈમ થઈ જશે આપણો, ફરી ક્યારેક કરીશું. પણ તમને રક્ષણ જોતું હોય કશી પણ વસ્તુમાં તો નરસિંહ દેવને યાદ કરી લેવાના અને તમને રક્ષણ બહુ પ્રાપ્ત થઈ જાય. ગણપતિ જેને વિઘ્નહર્તા કહીએ છીએ આપણે, તેમને જે શક્તિ મળે છે એ નરસિંહ દેવમાંથી મળે છે. અને આ એ જ નરસિંહ દેવ છે જેમણે પ્રહલાદ મહારાજને હિરણ્યકશિપુની જોડેથી એમનું રક્ષણ કરેલું હતું.
તો એટલે આપણા ભક્તોનું રક્ષણ કરતા હોય છે, આપણી ભક્તિનું રક્ષણ કરતા હોય છે. લેટ્સ ગો. થેન્ક યુ બધા, તમે બની રહ્યા છો. ઓકે, બધાને દેખાય છે ને? હા માતાજી. હા બરાબર. થેન્ક યુ પ્રભુજી. તો ઓકે, તો ભગવાન હવે કહે છે કે છળ કપટ કરનારાઓમાં હું ધ્રુત છું. અને તો ધ્રુત કોને કહેવાય? કે જુગાર જે રમતું હોય એને ધ્રુત કહેવાય. ધ્રુત કીડા. તો જે આખા બ્રહ્માંડમાં ઘણા બધા ચીટરો છે, રાઈટ? પણ સૌથી મોટો ચીટર કોણ છે? કાનો. તમે જો ચીટર હોય તો કાના એની વધારે કૃષ્ણ. તમે જો કાનાને ચેલેન્જ કરવા માંગતા હોય તો તમે બચી ના શકો. કાનો એ સર્વશ્રેષ્ઠ ચીટર છે. એની એવું કરતો હોય તો પણ આપણને બહુ ગમે, કેમ કે ભગવાન છે, સર્વ આકર્ષક કૃષ્ણ. તો એ જે છળ કપટ કરનારામાં સર્વોચ્ચ છે. અને ઈચ્છા હોય કે ચીટિંગ કરવું છે, અને આપણે ઘણી વખત કરતા હોઈએ છીએ, રાઈટ? આપણે આપણી સાધનામાં ચીટિંગ કરતા હોઈએ કે ચલો સવારે મોર્નિંગ આરતીમાં ઉઠવું નથી, કે મારા બહુ અત્યારે કંટાળો આવે છે. આપણે બધાથી ચીટિંગ કરી શકીએ, બીજા ભક્તોથી પણ કરી શકીએ કે ચલો કોઈ ખબર ના પડે, એકલામાં જે કરીએ એ બધું કંઈક ગાડમથલ કરતા હોઈએ. પણ કાનાથી ચીટિંગ ઇમ્પોસિબલ. એ તમારા હૃદયમાં બેઠેલો છે. તમે જાણો, તમે ફીલ કરો, એ પહેલા તો એ ફીલ કરી દે, એને ખબર પડી જાય છે કે તમે શું વિચારી રહ્યા છો. તમારી બધી તમારા પ્લાનિંગો ને બધું જ એને ખ્યાલ હોય છે. તો એટલે તમે એને ચીટ કરી જ ના શકો. તમે એવું વિચારો કે હું કરી રહ્યો છું, પણ ઇટ્સ નોટ પોસિબલ. એ બહુ મોટો ચીટર છે. સો તો સર્વશ્રેષ્ઠ છે, એને કોઈ વટાવી ના શકે. તો એની આ એક મહાનતા છે. અને તેજસ્વીઓમાં તેજ એ છે, વિજયોનું એનો તેજની તો આપણે બધાને ખબર છે, રાઈટ? આ જગતનો પ્રકાશ જ એનામાંથી આવે છે. પછી એનો જે પ્રકાશ છે, એના એફલ્જન્ટ છે, એના બોડીમાંથી નીકળતો પ્રકાશ, એને બ્રહ્મજ્યોતિ કહે છે. ખાલી પ્રકાશને બ્રહ્મજ્યોતિ કહે છે. ઘણા લોકો એનાથી આકર્ષણ એમાં જવા ઈચ્છતા હોય છે, પણ ભક્તો એવું ઈચ્છતા નથી, એનાથી આગળ જવા માંગે છે, રાઈટ? ભગવાનને મળવા માંગે છે. એનામાંથી આવી રહ્યો પ્રકાશ એની જોડે જવા માંગે છે. એનામાંથી બહુ જ પ્રકાશ નીકળતો હોય છે. ગોલોક વૃંદાવનમાં આવી લાઇટોની કે કશાની જરૂર નથી પડતી હોતી. એ ઓલવેઝ પ્રકાશિત જ હોય છે. કાનાનું તેજ એટલું બધું છે. તો એ કાનો કહે છે કે તેજસ્વીઓમાં તેજ હું છું, જે અને હું વિજય છું. તો અર્જુનજીની બાજુમાં હતા એટલે ત્યાં વિજય તો નક્કી જ હતો, રાઈટ? એ વિજય છે. હું સાહસ છું. જે સાહસ કરનારા હોય છે કે બધી ટાઈપનું રિસ્ક લેવા, જોખમ લેવા માટે રેડી હોય, તો એ કે છે કે હું સાહસોમાં સાહસિક કાનો છે બધી. અને બળવાનનું બળ પણ હું છું. તો અહીંયા ગોવર્ધન લીલા કરી એનું આપ્યું છે. 7 વર્ષનો હતો કાનો, અને ડાબા હાથની ટચલી આંગળી. આપણે પૂરા બધા હાથ લગાડી દઈએ તો પણ અમુક કિલોનો જે પથ્થર હોય ને એને પણ ના ઉચકી શકે. તો ઇવન બધા ભેગા થઈને અમુક વસ્તુ તો ના કરી શકે. પણ કાનો તો કેટલો નાનો હતો, અને એને ટચલી આંગળીથી ઊંચો કરી લીધો ડાબા હાથની પાછી. એટલે ભગવાન કોઈ પણ રીતે ભગવાન જ રહે છે. એ નાનો હોય, એકદમ બાળક હોય, 6 દિવસનો હોય, પૂતનાને મારી નાખી, ગમે તેટલો હોય તો પણ એ એવરી સિચ્યુએશનમાં હી ઇઝ ભગવાન. એ તો આપણને એવું લાગે કે એ તો નાનો છે, કઈ રીતે આ કરી શકે? ઇન્દ્રદેવને આવું થયેલું. ઇન્દ્રદેવને આમાં બ્રહ્મા પડી ગયેલા. બ્રહ્માજી પણ વિમોહન લીલામાં બ્રહ્મા પડી ગયેલા. તો એવી રીતે, અને પછી એમણે ભગવાનની પરીક્ષા કરવા માટે બધું સંવર્તક જે વાદળ હતા એને બોલાયા, અને બધા કેટલું બધું પ્રલય ટાઈમે જે પૂર આવે એવું કરી દીધેલું. પણ ભગવાને તો ગોવર્ધન ઉચકી અને બધું પતાવી દીધું. 7 દિવસ ને રાત એની નીચે રહ્યા. અને આ એક લીલા છે. ભગવાનને એમના ભક્તોનું સાનિધ્ય જોતું હતું,
એટલે ત્યાં કોઈને ભૂખ તરસ ના લાગી, બધા ભગવાનની જોડે એકદમ નજીક આવી ગયા. એટલે ભગવાન આ લીલા કરતા હોય છે, એમને એમના ભક્તોનું સંગ જોતો હોય છે, એકદમ નજીક જોતા હોય છે, ત્યારે આવું બધું થતું હોય છે. તો ઋષિઓમાં વાસુદેવ અને પાંડવોમાં હું અર્જુન છું. અહીંયા જે વાસુદેવની વાત થઈ છે એ કાનાની વાત નથી થઈ. અહીંયા પિક્ચરમાં બલરામજી છે. બલરામજી છે એ કઈ રીતે ખબર પડી? બ્લુ ધોતી પહેરી છે. બલરામજી કાનો જે વર્ણનો કલરનો છે એ કલરની ધોતી પહેરે છે. રાધા રાણી પણ બ્લુ કલરની સાડી પહેરતા હોય છે. તો બલરામજી છે એ વ્હાઈટ છે અને એમનો શરીરનો વર્ણ છે ધોળા છે બલરામજી, અને એમની ધોતી બ્લુ પહેરતા હોય છે કેમ કે કાનાનો કલર છે. સો બલરામજી છે એ ભગવાનની શાંત બધી ટાઈપની સેવા કરતા હોય છે. ભગવાનજીની વાંસળી, ભગવાનજીની ધોતી, ભગવાનનું ઘરેણા, બધું જ બલરામજી હોય છે, એમનો વિસ્તાર હોય છે. ત્યારે આપણે મૃદંગ વગાડીએ, મૃદંગ ને બધું જ બલરામજીનો વિસ્તાર છે. તેવી રીતે ભગવાનની સેવા કરતા હોય છે, ઓલવેઝ ભગવાનની જોડે જ રહેતા હોય છે. રામ તરીકે આયા કાનો તો લક્ષ્મણજી બની ગયા, અહીંયા બલરામજી બની ગયા. તો ગૌર નિતાઈ, ગૌરાંગ મહાપ્રભુ આવ્યા ત્યાં નિત્યાનંદ આવી ગયા. તેવી રીતે ભગવાનની જોડે જ હોય છે, નજીકના વિસ્તાર છે બલરામજી. તો અહીંયા એમની વાત થઈ છે, વાસુદેવ એટલે બલરામજી. તો જે બલરામજી છે ભગવાનનો ફર્સ્ટ એક્સપેન્શન, પહેલો વિસ્તાર, એકદમ ફર્સ્ટ નજીકનો વિસ્તાર થયો. તો અને બલરામજી બધા જ અવતારોનું ઉદ્ગમ છે, કેમ કે બલરામજી માંથી બીજા બધા અવતારો આવ્યા ને, બધા પ્રદ્યુમ્ન, વાસુદેવ, આ બધું આપણે જોઈ ગયા ગોલોક ચાર્ટમાં. અને એમાંથી પછી બીજા બધા બીજા 4 એક્સપેન્શન થયા, અને એમાંથી પાછા શંકર, એમાંથી પછી આપણે આવી ગયા મહાવિષ્ણુ. તો મહાવિષ્ણુમાંથી બધા જે ભૌતિક જગતમાં આપણે અવતારો જોઈએ છે એ એમના એક્સપેન્શન, ગર્ભોદક્ષાય વિષ્ણુના વિસ્તારો છે. તો આ જે બલરામજી છે એ બધા અવતારોના ઉદ્ભવ સ્થાન છે. પણ કાનો એ બલરામજીનું એકમાત્ર ઉદ્ભવ સ્થાન છે. બલરામજી ક્યાંથી આવ્યા? કાનામાંથી વિસ્તાર પામ્યા. વિસ્તાર શબ્દ સમજી લેવા જેવો છે. જ્યારે આપણે નથી કહેતા મારો આ વસ્તાર છે, આપણે ટિપિકલ ગુજરાતી ભાષામાં એવું કે આ મારો વસ્તાર છે, એ મીન્સ મારા છોકરાઓ છે, આમ છે તેમ છે. તો ભગવાનનો આવી રીતે વિસ્તાર થાય છે, એટલે ભગવાનમાંથી બલરામજી નીકળે છે, અને એ આદિ ગુરુ કહેવાય છે, બધાના ગુરુ છે. ત્યારે આપણે એમને ભગવાન જોડે જવું હોય તો એમનું શરણ લેવું પડે છે. તો અહીંયા બલરામજીની વાત થઈ છે, પ્રભુપાદે એક્સપ્લેન કર્યું છે. અને આવા જે વિસ્તારો હોય છે ને ભગવાનના એકદમ પહેલા વિસ્તારોને સ્વાંસ અવતાર કહે છે, અને પછીના જે વિસ્તારો હોય છે એને વિભિન્નાંશ કહેવાય છે. તો હવે પાંડવોમાં હું અર્જુન છું. તો જે પાંડવો છે એ પાંડવો તો બધા ગ્રેટ છે, રાઈટ, ભગવાનના પાર્ષદો છે. અને એમાં મેઇન કોણ છે? અર્જુનજી, ધનંજય નામે જાણીતા છે, અને એ સર્વશ્રેષ્ઠ છે, એ પુરુષોમાં સર્વશ્રેષ્ઠ છે, એટલે કૃષ્ણના પ્રતિનિધિ છે. અને મુનિઓમાં વ્યાસ છે. તો આ જે વ્યાસ મુનિ છે એમની તો બધાને કથા ખબર જ હશે કે એમણે બધા પુરાણો લખી કાઢ્યા, બધા ઉપનિષદો લખી કાઢ્યા, તો પણ એમને શાંતિ ના થઈ. અને ભગવાનના અવતાર ગણાય છે વ્યાસદેવ. અને એ બધા ઋષિઓમાં, એટલે બધા મુનિઓ જે કહેવાય, તો મુનિ એટલે મુનિની વ્યાખ્યા એ પ્રમાણે થાય કે જે વૈદિક જ્ઞાનને જાણનારો હોય, એમાં વિદ્વાન હોય, એને મુનિ કહેવાય. તો એ વ્યાસ મુનિ છે એ સર્વોપરી છે એ બધા મુનિઓમાં. અને એમણે કળિયુગમાં આપણને સામાન્ય લોકોને સમજાય એવી રીતે જ્ઞાન પ્રસ્તુત કર્યું. જેમ કે પછી એમને શાંતિ ના થઈ એટલે નારદજી એમના ગુરુ છે, તેમની ગુરુની આજ્ઞાથી ભાગવતમ બનાવ્યું એમણે.
અને આવી રીતે બધા ગ્રંથોના રચયિતા છે વ્યાસ મુનિ. અને એક કૃષ્ણ અવતાર તરીકે પણ છે. તો વ્યાસ મુનિની આ મહિમા છે. અને કૃષ્ણ ભગવાન કહે છે કે હું છું, એમનું પ્રતિનિધિત્વ કરે છે. મહાન વિચારકોમાં ઉષ્ણા શુક્રાચાર્ય છે. તો શુક્રાચાર્ય છે એ કવિઓમાં ઉષ્ણા કવિ એવું કીધું ભગવાને. તો જે એ શુક્રાચાર્ય અસુરોના ગુરુ હતા અને બહુ બુદ્ધિમાન હતા અને એકદમ પોલિટિશિયન, એકદમ આમ બહુ દૂર સુધી દેખી શકે એવા પોલિટિશિયન હતા, એટલે રાજનીતિજ્ઞ. તો આપણે એક ઐશ્વર્ય છે. તો શુક્રાચાર્ય કૃષ્ણના ઐશ્વર્યના પ્રતિનિધિ છે. શુક્રાચાર્યની બીજી પણ વાત છે કે બલિરાજા એમના શિષ્ય હતા અને એની પણ કથા છે. આખી બધી બહુ કથાઓ આવે છે ભાગવતમાં, બધાએ સાંભળી હશે, પણ અત્યારે ટાઈમ નથી તો બધું નહીં બોલી શકાય. અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં હું દંડ છું. તો જે દમન કરનારા અનેક સાધનો હોય છે, કે મીન્સ કશું ખોટું ચાલતું હોય એને કંટ્રોલ કરવો હોય તો ઘણા બધા સાધનો હોય છે. દુષ્ટોને, જે ખરાબ માણસો હોય એને કંટ્રોલ કરવા માટેના, તો એ બધા સાધનો હોય એમાં સર્વશ્રેષ્ઠ સાધન છે જેનાથી દુષ્ટોને સજા આપવામાં આવે છે, દંડ, એ ભગવાન છે. અને એ સજા, જ્યારે દુષ્ટોને સજા થાય છે ત્યારે તે સજા કરનાર જે હોય છે એ કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરતું હોય છે, કે જે રાજા હોય એને જે દંડ આપવામાં આવે તો એ કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરતા હોય છે. અને વિજયની ઈચ્છા ધરાવનારામાં હું નૈતિકતા છું. તો કોઈ ક્ષેત્રમાં વિજય મેળવવા માટે આપણે જે પ્રયત્ન કરતા હોઈએ તો અને એ સૌથી જે વિજય મેળવતા હોય એમાં મેઇન શું હોય છે? મોરાલિટી, નૈતિકતા. તો એ સદાચાર, તો એ સૌથી મહત્વનો વિજય છે. અને ભગવાન કહે છે કે હું છું. રહસ્યોમાં મૌન હું છું. તો જ્યારે શ્રવણ, મનન, ધ્યાન, એ બધી જે ગૂઢ પ્રક્રિયાઓ છે, જે બહુ આમ ઊંડી પ્રક્રિયાઓ, એમાં જે મૌન હોય છે એ મૌન સૌથી અગત્યની વસ્તુ છે. આપણે ભક્તો પણ વાચો વેગમ, જે હોય, જે ટંગ હોય, વાણી હોય, એનું આપણે કંટ્રોલ કરવાનું હોય છે, એના વેગને. તેમાં મૌન છે, મૌન રાખીએ તો શું થાય કે આપણે પ્રગતિ જલ્દીથી સાધી શકીએ અને આવી રીતે આગળ વધી શકીએ. તો મૌનની એક બીજી પણ વસ્તુ છે કે મૌન કોને, ભગવાન કહે છે કે હું મૌન છું. અને મૌન કોને કહેવાય? કે જ્યારે આપણે ભગવાનની વાત કરતા હોઈએ તો એ વાત કરી શકાય, બાકી બધી વસ્તુમાં ચૂપ થઈ જવું એને મૌન કહેવાય. તો એકલું ભગવાનનું મોંમાંથી નીકળે તો એને નીકળવા દેવાય, એની માટે બોલી શકાય. પણ બીજું બધું નીકળે તો એમાં મૌન થઈ જવું પડે. તો ભગવાન કે છે હું છું. જ્ઞાનીઓમાં જ્ઞાન હું છું. તો શેનું જ્ઞાન? તો આપણે શરીર છીએ કે નહીં એનું જ્ઞાન હોવું જોઈએ, કે હું આ શરીર જડ શરીર નથી, હું ચેતન આત્મા છું, હું ભગવાનનો દાસ છું. આ બંનેના જે તફાવત છે શરીર અને આત્માનું, એ જે જાણી શકે એને જ્ઞાની કહેવાય. અને એટલું જ પૂરતું નથી, ઓકે, કે શરીર અને આત્માનો તફાવત જાણીએ, આપણે ભગવાન કોણ છે એ પણ જાણવું પડે, એમની જોડે મારો શું છે એ પણ જાણવું પડે. તો એ જે બધા જ્ઞાનીઓ છે એમાં ભગવાન કહે છે હું જ્ઞાન છું. એનું જ્ઞાન થવું કે ઈશ્વરની પરા અને અપરા શક્તિ, એની વચ્ચેનો ભેદ આપણે જ્યારે સમજીએ ત્યારે જ્ઞાની કહેવાય. અને એ જ્ઞાનીઓમાં જ્ઞાન, આ જ્ઞાન થવું એ ભગવાન છે. તો આમ બધા અત્યાર સુધીનું જે જોયું એનું બધું કન્ડેન્સ કરીને અહીંયા દેખાડેલું છે. કોઈને સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો, અને હું એની ડિટેલમાં જતી નથી. કોઈને સ્ક્રીનશોટ પાડવો તો હું પાછું લઈ જાઉં એ પેજ ઉપર. હા, લઈ જાઓ માતાજી. ઓકે, શ્યોર. પાડી લો ત્યારે કહેજો.
મૂવ કરું? હરે કૃષ્ણ થઈ ગયો માતાજી. યસ માતાજી. ઓકે, શ્યોર. થેન્ક યુ. ઓકે, પછી ભગવાન કહે છે કે વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. કેટલું બધું કીધું. એ તો હું બધાનો બીજ જનક છું. આપણે ગઈકાલે વાત કરેલી કે જનક છે બધાના. તો યચ્છાપી સર્વભૂતાનામ બીજમ તદ અહમ અર્જુન. અહમ પછી આગળ ભગવાન પણ કહે છે બીજા બધા શ્લોકોમાં કે અહમ બીજ પ્રદપિતા, રાઈટ? હું બધાનો બીજ આપનાર પિતા છું, હું જનક બીજ છું. તો એનો અર્થ શું થાય છે? એ બધી વસ્તુના કારણે છે કે આપણે ક્યાંથી આવ્યા? તો હું મારા માતા પિતામાંથી આવી, રાઈટ? એ લોકો ક્યાંથી આવ્યા? તો એમના આગળ એમના માતા પિતામાંથી, એમાંથી આગળ આવ્યા, એમાંથી આગળ. આવી રીતે બધાનું કારણ આપણે જોતા જઈએ કે ભાઈ આ ટેબલ ક્યાંથી આવ્યું? તો લાકડામાંથી આવ્યું. લાકડું ક્યાંથી આવ્યું? તો ટ્રીમાંથી આવ્યું. ટ્રી ક્યાંથી આવ્યું? તો જમીનમાંથી, બીજમાંથી આવ્યું. જમીન ક્યાંથી આવી? બધું આપણે જતા જઈએ તો ફાઇનલ કોણ આવશે? એન્ડ કોણ આવશે? કાનો આવશે. તો એ સર્વ વસ્તુઓના કારણ છે. સર્વ કારણ બ્રહ્મ સંહિતા વાંચી લેવાની, બહુ સરસ છે. એની અંદરથી ઘણું બધું કાનાના મહિમા ખબર પડે છે. તો ઉત્પત્તિનું, બધાની ઉત્પત્તિનું બીજ કારણ છે. અને કૃષ્ણની શક્તિ વિના કશું પણ ચલ હોય કે અચલ હોય કંઈ પણ અસ્તિત્વ ધરાવી શકતું નથી. અહીંયા લખ્યું છે સાવર કે જંગલ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ટકાવી શકે. એટલે ભગવાને નતું કીધું કે બધી જ વસ્તુ એમની શક્તિથી, બ્રહ્માંડો, બધી વસ્તુ એમનાથી ટકી રહી છે. તો જ્યારે ભગવાન એની અંદર એન્ટર થાય છે જે બ્રહ્માંડમાં, ગર્ભોદકશાહી વિષ્ણુ, ત્યારે એ એક્ટિવેટ થાય છે અને એટલા માટે ઊભું રહ્યું છે. આજે વૈજ્ઞાનિકે શોધ્યું કે એવો પૃથ્વી તો અહીંયા તરે છે, એમને એમ તરે છે, કોઈએ પકડી રાખી છે? ના, ભગવાને પકડી રાખી છે અને ત્યાં ચોંટાડી રાખી છે. સો ભગવાન જ બધી વસ્તુના કારણ છે. એમના વિના, કેમ કે એ અંદર એન્ટર થાય છે ત્યારે એ પૃથ્વી ત્યાંની ત્યાં રહે છે અને જે કરવાનું હોય છે એ કરે છે. એવી રીતે બધી શક્તિઓ ભગવાનની આપણે નિહાળી શકીએ છીએ કે આ સૂરજ છે એટલા માટે બધું ચાલી રહ્યું છે. નહીંતર એ ના હોત તો આપણે શું કરી શકત? આખું જગત જ નષ્ટ થઈ જાત. એને પ્રકાશથી બધું, ચંદ્રમાને પણ એનું તેજ મળે છે, એમાંથી વનસ્પતિ ઉગે છે, બધી વસ્તુ છે એનાથી થાય છે. તો સૂરજ ક્યાંથી આવ્યો? તો કહે છે કાનાનું નેત્ર છે. તો ભાગવતમાં કહે છે કે સૂરજ અને ચંદ્ર કાનાના નેત્ર છે. તો આવી રીતે બધી વસ્તુ ટકાવી રાખનાર ભગવાન છે. એમના વિના કશું અસ્તિત્વ ટકાવી ના રાખી શકે. તો અને જે કાનાની શક્તિ પર આધારિત ના હોય, પ્રભુપાદ કહે છે, એને શું કહેવાય? માયા કહેવાય. માયા એટલે જે નથી એ છે જ નહીં, પણ આપણે વિચારી રહ્યા છીએ, એને માયા કહેવાય. કે હું શરીર નથી અને આપણે એવું વિચારીએ છીએ કે હું શરીર છું અને આ બધા મારા છે, એને માયા કહેવાય. એટલે આપણે માયામાં રહેલા ગણાઈએ. બરોબર? તો અહીંયા ભગવાન આગળ કહે છે કે હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું છે તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. તો ભગવાને જે વૈદિક સાહિત્યમાં કીધું છે કે ભગવાનની વિભૂતિઓ અને શક્તિઓ છે એ અનેક રીતે જાણી શકાય છે અને એનો કોઈ જ પાર નથી. અને આ બધી વિભૂતિઓ અને શક્તિઓનું વર્ણન અહીંયા આપણી જોડે કરવું, અને અર્જુનજીની તો 45 મિનિટ હતી આખી ભગવદ્ ગીતાની. અને એમાંથી આ અધ્યાયમાં કેટલો ટાઈમ આપ્યો હશે આપણે ડિવાઇડેડ બધું કરીએ ત્યારે ખબર પડે કે નહીં. પણ એટલામાં એમણે થોડું કીધું. તો આટલામાં કહેવું પોસિબલ નથી અને એ જે કરવું એ શક્ય નથી, એનું વર્ણન કરવું. તો અર્જુનજીની જિજ્ઞાસા હતી કે મારે જાણવું છે, આપણી માટે એમની દયા હતી. તો આપણે કેવી રીતે ભગવાનની સ્મરણ કરી શકીએ, એમના ચિંતન કરી શકીએ, ક્યાં ક્યાં એમને જોઈ શકીએ, ક્યાં અનુભૂતિ કરી શકીએ, એની માટે થોડોક એક ગ્લેન્સ આપી દીધી, એક પેલું અત્યારે કે છે ને પ્રીવ્યુ કે કંઈક થોડુંક દેખાડી દીધું આપણને
અને આ એક સંકેત માત્ર છે, ભગવાને કીધું એકદમ સંકેત, આમ તો ક્લુ આપી દીધો કે એમની શક્તિઓ કેવી હોય છે, આઈડિયા આપ્યો. પણ આપણે ભક્તિ કરીશું તો વધારે જાણી શકીશું. સૌથી વધારે ભગવાનને જાણનારા 12 મહાજનો છે. એમાં ભીષ્મ દેવ આવે છે, ઘણા બધા આવે છે, નારદ, શંભુ બધા આવે છે. તો એ લોકો ભગવાનને જાણી શકે છે. તો આપણે પણ આ ગુરુ શિષ્ય પરંપરાને અનુસરીને એ માર્ગે જવું જોઈએ, અને આપણે પણ ભગવાનની આવી ધીરે ધીરે સમજવા જોઈએ, ભાગવત વાંચવું જોઈએ. તો ભગવાન કહે છે કે તું જાણી લે કે સમગ્ર સૌંદર્ય, સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય અને તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્ર માંથી ઉદ્ભવે છે. તો જે ભગવાનનું આ જે બધું આપણે જોઈ રહ્યા છે ભૌતિક જગતમાં, ઇવન આધ્યાત્મિક જગતમાં, એ બધું જ ભગવાનને એક સ્ફુલિંગ માત્ર માંથી ઉદ્ભવતું હોય છે. ખાલી થોડુંક જ અંશ હોય છે, આખું હોતું નથી. હું એ ઋષિનું નામ ભૂલી ગઈ, પણ એક ઋષિ હતા, એમને આ બધું જોવું હતું, અને એની માટે ભગવાને એમને માયામાં મોકલ્યા કે એમણે બધા પ્રલયો જોયા, ક્યાંના ક્યાં આવી ગયેલા એ બધું જ જોયું. અને પછી એમને ફાઇનલી કાનો આવી રીતે તરતા એક પાણીમાં, મોટા પાણીના સાગરમાં, કેમ કે બધું પ્રલય થઈ ગયેલું, અને કાનો આવી રીતે અંગૂઠો મોંમાં નાખતો પાંદડા ઉપર બેઠેલો જોયો એમણે. સૌ ઉપર નામ હતું, ભૂલી ગઈ ઋષિનું. માર્કંડ મુનિ. યસ પ્રભુ, થેન્ક યુ. આપણી જોડે ટાઈમ છે કે નહીં? નહીતર એમની સ્ટોરી 11:05 તમારે ખબર નહીં કેટલા ઇન્ડિયામાં વાગ્યા. પણ ભગવાને આવી રીતે એમના સર્જન દેખાડી દીધેલું એમને. તો એમનું ઐશ્વર્ય અને એમનું સૌંદર્ય, એમના ઐશ્વર્ય આપણે જોઈ લીધા, અત્યારે બીજા ઐશ્વર્ય જોઈ લીધા. એમનું જે સૌંદર્ય છે એટલું બ્યુટીફુલ છે કે એમાંથી થોડું ખાલી નાના માત્ર સ્ફુલિંગમાંથી જે આ બધું ઉદ્ભવી રહ્યું છે. ભગવાનનું સૌંદર્ય તો અદ્ભુત છે. એમને એક વખત જોઈ લઈએ તો પછી કશું બીજું જોવાનું રહેતું નથી. એ માણસ બીજે ક્યાંય જતો જ નથી. એવા મેગ્નેટ જેવા છે, પેલા લોહી ચુંબક જેવા, બધાને આકર્ષી લે છે. કૃષ્ણનું નામ જ એ છે, સર્વ આકર્ષક. એટલે અને એના એક સ્ફુલિંગ માત્રમાંથી, એટલે નાના અંશમાંથી આ બધું આપણે જે દેખી રહ્યા છે અને જે નથી દેખ્યું આધ્યાત્મિક જગતમાં, ખાલી ભાગવતમાં ને બધેથી સાંભળીને આપણે ખાલી વર્ણન થોડુંક સાંભળ્યું છે, એ બધું ઉદ્ભવે છે. તો આ બધી વિભૂતિઓ છે અને અસાધારણ ઐશ્વર્ય વાળી છે, સાધારણ નથી. તો હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? એમ કે છે કે તને આ બધા જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. આ લાસ્ટ શ્લોક છે. એમ કે છે કે આખું જગતમાં પ્રવેશી ગયા છે ભગવાન. આપણે કીધું ને, શિરોદક્ષાઈ વિષ્ણુ, મહાવિષ્ણુનું એક્સપેન્શન થાય છે, અને પછી એમાંથી ગર્ભોદક્ષાઈ, પછી શિરોદક્ષાઈ, એવી રીતે બધી જગ્યાએ વ્યાપ્ત છે. આપણે ભગવાનને જોવા હોય તો આપણે જયારે ટ્રી જોઈએ તો આપણે એવું ફીલ કરવું પડે. જેને દિવ્ય જ્ઞાનના ચક્ષુ મેળવી લીધા છે એ આ બધું જોઈ શકતું હોય છે. ચાંડાળમાં પણ ભગવાનના દર્શન કરતું હોય છે, એક કૂતરામાં, શ્વાનમાં પણ ભગવાનના દર્શન કરતો હોય છે. અને જે પેલો મૃગારી હતો, મૃગારીની સ્ટોરી બધાએ સાંભળી, તો એ કીડીઓને પણ ખસેડવા માંડ્યો. ભક્તિ કરવાથી આ એનામાં પરિવર્તન આવ્યું. જે શુદ્ધ ભક્તો હોય છે આ બધી જગ્યાએ ભગવાનના દર્શન કરતા હોય છે. તો આપણે પણ કરી શકીએ. આપણે અત્યારે આપણી દ્રષ્ટિથી નથી કરી શકતા, તો આ સાંભળીને આપણે ફીલ કરી શકીએ, કે માની તો શકીએ ને કે ભાઈ ટ્રીમાં પણ, જે ઝાડ હોય છે એમાં પણ આત્મા છે, એની જોડે રહેલા પરમાત્મા છે, એટલે તે ઉગે છે, ફળીભૂત થાય છે, રાઈટ? એમાં ફળ ઉગે છે, પાંદડા ઉગે છે, એને પાણી રેડીએ છીએ મૂળમાં. તો એવી રીતે બધી વસ્તુને માં આપણે ભગવાનને ફીલ કરી શકીએ છીએ. તો પછી આપણે ખ્યાલ આવશે. નરસિંહારતી ગાઈ ને, હૃદય બહિર નરસિંહો, હૃદય નરસિંહો, અંદર એ દેખાય, બહાર એ દેખાય. પ્રહલાદ મહારાજને કીધું ક્યાં છે ભગવાન?
જે પિલર હતું, જે પિલર થાંભલો, એની અંદર એને ભગવાન દેખાતા હતા. કીધું કે ક્યાં છે ભગવાન? તો હિરણ્યકશિપુએ તો કે પિલરમાં છે, આ થાંભલામાં છે. તો કે યસ, થાંભલામાં છે. અને ભગવાન નીકળી ગયા બહાર. તો એ જે દ્રષ્ટિ કેળવવાની હોય છે, અને એ દ્રષ્ટિ શુદ્ધ ભક્તો ઇઝીલી આ જોઈ શકે છે. ભગવાને કીધું ને, જ્ઞાન આપે છે, બુદ્ધિ આપે છે, પણ શું કરવાથી? ભક્તિ કરવાથી આ પ્રાપ્ત થતું હોય છે. તો એમના એક અંશ માત્રથી આ બધું છે, બધું વ્યાપ્ત છે. અને અર્જુનજી, આ જે બધા જે ઐશ્વર્યો છે, શક્તિ, બધી શક્તિઓ છે, એ આપણી માટે પૂછી રહેલા, અને ભગવાને આવી રીતે જવાબ આપ્યો કે હું તો બધી જગ્યાએ છું. અને એવી રીતે આપણે ભગવાનને બધી જગ્યાએ પરમાત્મા રૂપે જોવા જોઈએ. અને આવી રીતે આપણે આપણી દ્રષ્ટિ કેળવીને આપણી ભક્તિમાં પ્રગતિ કરવી જોઈએ. પ્રભુપાદ પણ જયારે આપણે વાદળો દેખીએ તો ઘનશ્યામ સ્વરૂપ, કાનાનું સ્વરૂપ છે, લાઈક કાનાનો કલર છે ઘનશ્યામ જો. તો વાદળો યુઝ્યુઅલી એવા સેમ કલરના, કે તમાલ વૃક્ષ જેવો એમનો કલર, એના પાંદડા જેવો કલર હોય એવું નથી એક્ઝેક્ટલી, કે પણ દુનિયામાં એની જોડે કમ્પેરિઝન થાય છે, કેમ કે આપણે અહીંયા બીજું કશું છે જ નહીં કે જે કાના જોડે કમ્પેર કરી શકીએ. તો આ બધી વસ્તુથી આપણે કાનાને ઓળખી શકીએ છીએ. તો જે બ્રહ્માથી માંડીને કીડી સુધી જે પણ અસ્તિત્વ ધરાવે છે, એ બધાનું પાલન ભગવાન કરે છે. એ બધી જગ્યાએ પ્રવેશે છે, બધાના હૃદયમાં છે ને. ઇવન બ્રહ્માજી પણ એક પોઝિશન છે. તો જે બ્રહ્માજીની પોઝિશન છે, કહેવાતા કે આપણે જયારે ભગવાનના લોકમાંથી નીચે આવ્યા, પતન પામ્યા, તો બધા બ્રહ્મા થઈને આવ્યા છે. પછી ધીરે ધીરે પતન પામીને અત્યારે આપણે આવી રીતે બેઠા છે. સો એક પોઝિશન છે. ઇન્દ્ર પણ પોઝિશન છે. પોઝિશન એટલે એક સ્થાન છે. સો બ્રહ્માજી અને શિવજી એ બધા મહાન દેવતાઓ છે. એ પરમેશ્વરની વિભૂતિના એક અંશ, મીન્સ વિભૂતિના અંશ માત્ર છે. બરોબર. અને જેમ કે મહાવિષ્ણુમાંથી, ગર્ભદક્ષાય વિષ્ણુમાંથી બ્રહ્માજી પ્રગટ થયા, એમના નાભી કમળમાંથી. તો એક અંશ માત્ર છે. બ્રહ્માજી આ આપણા બ્રહ્માંડના ચતુર્મુખી બ્રહ્માજી છે. આની પણ કથા છે, ભાગવતમાં જ બધું આવે છે. તો અને બીજા બધા બ્રહ્માંડોમાં બધા હજારો મુખી બ્રહ્માજી છે. પછી બીજે થોડાક બીજા એના એટલા મુખો છે. એટલે એ પ્રમાણેના બ્રહ્માજી, જુદા જુદા બ્રહ્માજી છે. તો આ બધા જ કાનામાંથી જન્મ પામે છે, ઉદ્ભવે છે. અને અહીંયા અસમોર્ધ્વ કાનાને કીધો છે, પ્રભુપાદે કીધું કે એનાથી ચઢિયા તો કોઈ જ નથી, કે એનો સમોવડ્યો પણ કોઈ નથી. એ જ સર્વશ્રેષ્ઠ છે, કે કોઈ એની કમ્પેર કરવા જાય તો કોઈ નથી વર્લ્ડમાં કે દુનિયામાં કે ક્યાંય પણ, કે કાનાનો જે સમોવડ્યો હોય કે એનાથી ચડિયાતો હોય. એ જ સર્વશ્રેષ્ઠ છે. એટલે એને અસમોર્ધ્વ કહે છે. અને પદ્મ પુરાણમાં કહ્યું છે કે બ્રહ્માજી, શિવજી જેવા દેવોની જોડે જો આપણે ભગવાનને કમ્પેર કરીએ, કાનાને એમની શ્રેણીના ગણીએ, તો એ માણસને પાખંડી ગણાય છે. એનો મિનિંગ એવો નથી કે બ્રહ્માજી શિવજીનું અપમાન કરવું કે એમનો અનાદર કરવું. એ પણ વૈષ્ણવ છે. એમનો વૈષ્ણવાનામ યથા સંભવ, એ પણ વૈષ્ણવમાં ઉત્તમ છે. ત્યારે તો એ ભગવાનને આવી રીતે દર્શન કરી શકે છે, એમની સેવા કરી શકે છે. તો એમનો આદર કરવાનો, પણ એમની સમાન નહીં ગણવાના. આ જે નામ અપરાધમાંનો એક અપરાધ છે. તો જો કોઈ કૃષ્ણની શક્તિઓ અને ઐશ્વર્યનો અભ્યાસ કરે તો ચોક્કસ શું થાય? તો એ કૃષ્ણની સ્થિતિને સમજી શકે છે. આપણે એનો વારંવાર અભ્યાસ કરતા રહીશું, સાંભળીશું, તો આપણે ભગવાન કોણ છે સમજી શકીશું. અને તો પછી શું થશે? અનન્ય ભાવે કૃષ્ણને ભજવામાં સ્થિર થઈ શકીશું. અનન્ય ભાવ પહેલા આવી ગયો ને, પછી ભગવાન બુદ્ધિ આપે છે, જેથી એ ભાવથી આપણે ભગવાનની પ્રેમા ભક્તિ કરી શકીએ છીએ. તો અત્યારે તો આપણે શરૂઆતના સ્ટેજ ઉપર છે, પણ પછી ધીરે ધીરે આપણે એ ભાવ પામી શકીશું. અને
આવી રીતે ભગવાન જોડે જઈ શકીશું, એમને પ્રેમ ભક્તિ કરી શકીશું. ભગવાન તો પોતામાં જ આનંદ અનુભવતા હોય છે, એમને આપણા બધાની જરૂર એવી હોતી નથી, પણ એ આપણી પર દયા કરે છે કે એ કશું કરે છે ત્યારે આપણી પર દયા કરે છે, રાઈટ? એમને એ સ્પેશિયલ શબ્દ છે, એ મને યાદ નથી આવતો, પણ એ પોતા નિજમાં જ આનંદ અનુભવતા હોય છે, એટલા માટે એમને કોઈ બીજી વસ્તુની જરૂર હોતી નથી. આત્મારામ એ શબ્દ છે. સો આપણે જે શુદ્ધ ભક્તો હોય છે એ પૂર્ણ ભક્તિયુક્ત થઈને કૃષ્ણ ભાવનામાં એકદમ એકાગ્રચિત્ત થતા હોય છે, અને એવી રીતે એ દિવ્ય સ્થિતિમાં પહોંચી જતા હોય છે. અને જે દિવ્ય સ્થિતિ છે, જે 8 થી 11 શ્લોકો છે, જે ચતુશ્લોકી ભગવદ ગીતા કીધી 10મા અધ્યાયના 8 થી 11 શ્લોક એમાં વર્ણવી છે, અને એમાં જવાનો એક જ માર્ગ છે, શુદ્ધ ભક્તિનો માર્ગ. એનાથી જ ભગવાન પ્રાપ્ત થઈ શકે છે, એ સિવાય બીજા કોઈ માર્ગ નથી. જયારે આપણે બિગિનિંગ કરીએ છીએ ને કૃષ્ણ ભક્તિનું, ત્યારે ભગવાન આપણને બહુ બધા પ્રલોભનો આપે છે કે તમે અહીંયાથી સાંભળો છો તો બીજી બાર. આ મારો એક્સપિરિયન્સ છે, ઓકે? હું મારા તરફથી બોલી રહી છું, નથિંગ પ્રભુપાદ કે કશું નહીં, ગુરુ શિષ્ય પરંપરામાં નહીં બોલી રહી, મારી જાતે બોલી રહી છું. સો મારું રિયલાઇઝેશન છે. તો ઘણી બાજુ બીજી બાજુથી બીજું કોઈ પણ આપણે સાંભળવા, અત્યારે તો યુટ્યુબનો જમાનો છે, બધા બહુ લેક્ચરો આપણી સામે આવી જતા હોય, આને સાંભળવું, પેલું સાંભળવું, ટીવીમાંથી કંઈક આવે, પેલામાંથી પેલું આવે, ક્યાંકથી બધું પ્રલોભનો મળતા હોય છે, પણ એ બધું પકડવાનું નહીં, કેમ કે એ બધાથી તમે ભગવાનના ધામમાં નથી શકતા. ઓનલી ગુરુ શિષ્ય પરંપરામાં આવેલા ભક્તના શરણે જવાથી, ભક્તિ માર્ગ અપનાવાથી સીધા જઈ શકાય છે. અને એક જ ચેન છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ મંત્ર તમને બહુ સામાન્ય લાગે, પણ તમને સરળ રીતે ભગવત ધામ અને ભગવાનના નામ તમે કરો એટલે શુદ્ધ નામ પહેલા તમારી જો નામાભાસ થાય, ત્યારે ભગવાનનું નામ લો તમને આનંદ ના પછી શુદ્ધ નામ લેવાય ભગવાનનું. પછી આપણે અનર્થો જતા જાય એમ શુદ્ધ નામ પછી લઈએ, અને પછી ભગવાન એમની જાતને રિવીલ કરે. રિવીલ એટલે છતી કરે આપણી સામે, એમ દેખાડે કે એના નામ આવે, પછી રૂપ આવે, એનું રૂપ દેખાય, પછી એમના ગુણો આપણને ખબર પડે કે ભગવાન તો આવા મહાન છે. જે અર્જુનજીને દેખાડ્યું એ તો એમને ખબર જ હતી, પણ આપણી માટે વ્યક્ત કરી રહ્યા છે, તો આપણને ખ્યાલ આવે. એ બધું રિવીલ કરતા થાય એમની સેલ્ફને. પછી ગુણ આવે, પછી લીલા આવે, પછી એવી રીતે ભગવાનની જોડે આપણે નજીક જતા રહીએ, એમની પ્રેમા ભક્તિ મળે. તો બધા જે વાલ્મીકી ઋષિ હતા, એમણે જયારે એમણે ભગવાનનું નામ રામ રામ બોલતા નતું આવડતું, મરા બોલતા હતા. અત્યારના યુગમાં જુદું છે કે ધીસ ઇઝ કલયુગ, અને કલયુગમાં મહામંત્ર હરે કૃષ્ણ છે, પણ એ મરા બોલતા હતા, તો પણ એમને શુદ્ધ થઈ ગયા. અને એ એટલા બધા સ્તર સુધી પહોંચી ગયા કે ભગવાનની લીલા જોઈ શકે. ઇવન થઈ નથી રામાયણ, એ પહેલા એમને ભગવાનની આખી ટોટલી રામાયણની લીલા જોઈ, અને ભગવાન એક જ્ઞાન ખુલ્લું કરે છે તમારી સામે. તો અને પછી એમણે રામાયણ લખી. તો આવી રીતે એક ઉદાહરણ હતું વાલ્મીકીજીનું. તો આમ ભગવાન એમને આપણે જેમ જેમ એમને પ્રેમ કરીશું એમ એમને આપણી સામે રજૂ કરતા થશે, મીન્સ રિવીલ કરતા થશે. તો આપણે એક ડગલું એમની જોડે વધારીશું તો એમના તો ડગલા કેટલા મોટા હોય. વામન અવતારમાં જોઈ લીધું ને એમનું ડગલું કેટલું મોટું હતું, એનાથી 10 ગણું આપણને પાછું આપી દેશે. એવી રીતે ધીરે ધીરે આપણે ભક્તિમાં આગળ વધતા જવાનું. અને આ માર્ગ સર્વશ્રેષ્ઠ માર્ગ છે અત્યાર કલયુગમાં. મને મારી જો કોઈ સજેશન લે તો ધીસ ઇઝ ધ બેસ્ટ વન. અને તમને બધા પ્રકારના તમારા પ્રશ્નોના જવાબ આપે છે ઇસ્કોનમાં. તો અને બધું જ પ્રમાણ સાથે, મીન્સ સબૂતી સાથે તમારી સામે રજૂઆત કરે છે, કશું જ પોતાના ખિસ્સાનું એડ નથી કરતા. તો આવી રીતે ભગવાને જે દેખાડ્યા એ બધા ઐશ્વર્યનો જો આપણે જાતે ફીલ કરવા હોય તો ગુરુ શિષ્ય પરંપરાથી, ભગવાનનું અને આ બધે વારે ઘડે સાંભળવાથી, ભક્તના મોંથી
એ આપણે ફીલ કરી શકીએ છીએ, અનુભવી શકીએ છીએ, અને આપણે ભગવાનની અનન્ય ભક્તિમાં લાગી શકીએ છીએ. અનન્ય એટલે નિરંતર. મોસ્ટ ભક્તિ રસામૃત સિંધુમાં એની વ્યાખ્યા છે અન્યાભિલાષિતા શૂન્યમ જ્ઞાન કર્મ જ્ઞાનવૃત્તમ અનુકૂલ્યેન કૃષ્ણાનુશીલનમ ભક્તિ રુચ્યતે. એકદમ અન્યાભિલા, બીજી કોઈ જ અભિલાષા હોતી નથી, અને જ્ઞાન કર્મનું એની અંદર મિશ્રણ હોતું નથી, અને કૃષ્ણને અનુકૂળ ભાવે હોય છે, જેનાથી કૃષ્ણને આનંદ મળે એ જ રીતની ભક્તિ થતી હોય છે. એને શુદ્ધ ભક્તિ કહેવાય. એવી શુદ્ધ ભક્તો કરતા હોય છે, ને આપણે પણ કરી શકીએ. તો પણ શરૂઆત કરવી પડે. તો હરે કૃષ્ણ મહામંત્રથી શરૂઆત થતી હોય છે એની. તો આમ ભગવાન આખા જગતનું પાલન કરે છે, પોષણ કરે છે, એમના વિસ્તારોથી, એમની અનંત શક્તિઓથી બધે વ્યાપ્ત છે. તો આપને જ્ઞાન મળ્યું અર્જુનજી દ્વારા. તો આમાં અધ્યાય એન્ડ થાય છે, અને અહીંયા સ્લાઇડ છે, કોઈને આનું પિક્ચર પાડવું હોય કે કેવી રીતે ભગવાન બધે વ્યાપ્ત છે એની કહેવામાં આવ્યું છે. તો લેટ્સ એન્ડ. આખા અધ્યાયનો સારાંશ અહીંયા લખ્યો છે કે મૂળ, દરેક વસ્તુના મૂળ કારણો છે. ચતુશ્લોકી ભગવદ્ ગીતા 8 થી 11 છે, અને અર્જુનજીએ સ્વીકૃતિ કરીને વિનંતી કરી કે મને ઐશ્વર્ય દેખાડો. તો આમ એન્ડ થાય છે આજનું સેશન. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. મારી ભૂલ ચૂક હરે કૃષ્ણ માતાજી. હરે હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.